फॉलो कर जो। हाँ जय सच्चिदानंद मंत्र, जय सच्चिदानंद त्रिमंत्र बोलवानो। हाँ जी, मित्राय नमो, नमो मित्राय, नमो अरिहंतारम, नमो अरिहंतारम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्रायाणम, नमो वज्रायाणम, नमो लोए सर्वसापूर्णम, नमो लोए सर्वसापूर्णम, ऐसो पंच नमोकारो, ऐसो पंच नमोकारो, स्वपावप्पणासनो, स्वपावप्पणासनो, मंगलानं च सव्येसिम, मंगलानं च सव्येसिम, पद्मं भवै मंगलम्, पद्मं भवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय सच्चिदानंद। पर जय अपने पर छपावना चाहिए, हम स्क्रीन पर मुकू छू। जय सच्चिदानंद। દેખાય છે સ્ક્રીન પર? મન સી મંદર નો નામ લેતા સહેજે આનંદ થાય, મન સી મંદર નો નામ લેતા સહેજે આનંદ થાય, મન સી મંદર નો નામ લેતા સહેજે આનંદ થાય, મન સી મંદર નો નામ લેતા સહેજે આનંદ થાય, विषम पाशव कलियुगे, विषम पाशव कलियुगे, अज्ञानो छे जोर, अज्ञानो छे जोर, हे मा शीतल ठंडक जे मां, हे मा शीतल ठंडक जे मां, अरिहंता जिन राज, अरिहंता जिन राज, सत दर्शन दुर्लभ मासुनो खाली पोज भराय, सत दर्शन दुर्लभ मासुनो
सुनो खाली पोज भराय। मने सीमंदर नो नाम लेहा सहजे आनंद थाय। मने सीमंदर नो नाम लेता कहे जे आनंद थाय। चरण खेचक भ्रांति विशारद चरण खेचक भ्रांति विशारद अरद दगद काजी अरद दगद काजी। चंद सूरज ने भेद नथी पण चंद्र सूरज ने भेद नथी पण पाजी पा आटी पाड़े आटी अही आत्मार्पण करता सीता आत्मानंद मिलाय। अही आत्मार्पण करता सीता आत्मानंद मिलाय। मने सीमंदर नो नाम लेता सहजे आनंद थाय। मने सीमंदर नो नाम लेता सहजे आनंद थाय। सत दर्शन दुर्लभ मासुनो खाली पोज भराय। सत दर्शन दुर्लभ मासुनो खाली पोज भराय। अहियां मार्पण करता सीधा आत्मानंद मिला। वही आत्मार्पण करता सीता आत्मानंद मिला। मन सी मंदर नाम लेता सहे आनंद थाय। मने सी मंदर नो नाम लेता सहजे आनंद थाय। हमने सहजे आनंद थाय। हमने सहजे आनंद थाय। सहजे आनंद थाय। सहजे आनंद थाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। भरत भाई खूब खूब आभार बहुत सारा। थैंक यू विभूति बेन निमेश आनंदी। हवे आपणे सत्संग शुरू करीए छे। पहेलो सवाल सुरेश भाई मदुराई छे। सुरेश भाई अपनी संज्ञा है चार आहार। एक संज्ञा आहार है और मेरे अंदर आहार के परमाणु भी भरे हैं। तो मैं जब कुछ खाती हूँ तो ये आहार की परमाणु और संज्ञा इनका आपस में क्या रिलेशन है?
संज्ञा जो है वो हर एक जीव मात्र में है। अच्छा, जैसे भूख लगना, एक सिंपल बात समझो आप, भूख लगना हर जीव मात्र को है जी। मगर आप जब मनुष्य में गति में आए, मनुष्य जन्म हुआ, तो आपका सिलेक्शन की शुरुआत हुई। अच्छा, पसंद नापसंद की शुरुआत हुई। उसमें आपने जो चार्ज किए उसको परमाणु कहते हैं, जो अभी डिस्चार्ज हो रहे हैं कि मुझे ये नहीं पाता है, मुझे ये अच्छा नहीं लगता है। अच्छा, तो अगर मैंने चार्ज नहीं किए तो भी तो मैं खा रही थी। चार्ज नहीं किए तो आप नॉर्मालिटी में खा रहे थे। अच्छा, मैंने कहा ना कि मनुष्य जन्म में आने के पहले सभी जीव को आहार संज्ञा है ही। वो उनका जैसे एक पौधा है तो पौधा को क्या खुराक चाहिए, कितना पानी चाहिए और कितना सूर्य नारायण चाहिए, वो उतना ले ही लेता है। हाँ, ठीक जी। उससे ज्यादा भी मिला तो वो सूख जाता है, मर जाता है। हाँ, ज्यादा भी मिल गया तो, और कम मिला तो भी मर जाता है। मगर उसके पास कोई कंप्लेन या कोई डिमांड उसके पास नहीं है। अच्छा, मनुष्य में आने के बाद आपको सिलेक्ट करना या ना सिलेक्ट करना, पसंद करना ना पसंद करना, ये सत्ता आपके हाथ में आई। अच्छा, और उस आधार पर आपने चार्ज किया, उस आधार पर आपको अभी परमाणु का डिस्चार्ज मिल रहा है। ओके, मगर जैसे परमाणु का डिस्चार्ज होना और आपका देखना, वो पुरुषार्थ है। और संज्ञा तो एज इट इज है। संज्ञा तो मैंने कहा ना, भूख लगना वो संज्ञा है, वो संज्ञा। परमाणु का डिस्चार्ज होना और आप सेपरेट नहीं हुए तो आपकी पुरुषार्थ में कच्चा से आप अंदर एक हो गए। जैसे मैं अभी ज्ञान लिया है, दृष्टि है, तो निमेश को भूख लगा है ऐसा मुझे अनुभव हुआ। तो मैं किचन में जाके मैंने देखा कि क्या है खाने में, क्या है क्या है क्या है, फिर अंदर से परमाणु बोलेगा हाँ मुझे ये खाना। अच्छा, है ओके, चलो भाई निमेश तू खाना खा ले और फिर तुझे जो ये भूख लगी है उसका निकाल कर दे, निकाल कर। अब मगर तू जो खा रहा है वो मुझे पता है कि किस आधार पर खा रहा है। अच्छा, परमाणु क्या है? चारों संज्ञा के बारे में ऐसा ही है। ऐसा ही है। ओके, ऐसा ही है। आहार, मैथुन, भय और निंद्रा संज्ञा रूप में है, मगर संज्ञा के अतिरिक्त हो जाए, नॉर्मालिटी के बाहर हो जाए, इस चारों की नॉर्मालिटी अभी है नहीं। अभी नहीं है। अच्छा, तीर्थंकर भगवान ने भी गृहस्थी जीवन निकाला, 24 तीर्थंकर भगवंतों ने जी। उस पर जो नॉर्मालिटी था वो नॉर्मालिटी खत्म होने पर उनका दीक्षा कल्याण का योग बना। अच्छा, आहार, मैथुन, भय और निंद्रा। निंद्रा। अब जैसे जैसे ये चारों की नॉर्मालिटी कैसे आए, तो जैसे जैसे भीतर का परमाणु आप देखते जाओ और उसका निकाल करते जाओ, तो चारों चीज बहुत नॉर्मालिटी में आ जाए। अच्छा, जैसे दादा भगवान ने आप्त पुत्रों को कहा कि निंद्रा कितनी होनी चाहिए, तो कि 2.5 घंटा। अच्छा, आपका मेडिकल साइंस क्या कहता है? अलग कहता है। 6 आवर्स। हाँ, मेडिकल साइंस अलग कहता है। और दादा भगवान की बात क्या है, तो कि जैसे जैसे अंदर की वीकनेस, जो डिस्चार्ज कषाय, डिस्चार्ज वीकनेस, जैसे जैसे आप देखते जाओ और कम होती जाए, वैसे वैसे ये चारों चीज में नॉर्मालिटी आते जाए। Okay. आपको त्याग नहीं करना पड़े, आपको छोड़ना नहीं पड़े। अपने आप आपके उदय में ऐसी नॉर्मालिटी आती जाए। मगर आम व्यवहार में लोगों की नजरों में तीर्थंकर भगवान ने बहुत त्याग किया, तीर्थंकर भगवान ने ये त्याग किया, ये किया, ऐसा सुनाई देगा हमको जी जी। तो तीर्थंकर भगवान क्या कहते कि भीतर की कैसी मेरी परिणति है, भीतर का जैसा पुरुषार्थ, उसमें जितना आगे बढ़ा तो बाहर से मेरी डिमांड नेसेसिटी कम होती जाएगी। और कम होते होते ये चार चीज, आहार, मैथुन, भय और निंद्रा,
वो और भी नॉर्मलिटी में आ जाए, मगर आम लोगों को ऐसा लगे कि इतना ही सोते हैं, इतना ही खाते हैं, समझे? हाँ, लोगों को ऐसा लगे क्या तब करते हैं रात को, चार चार घंटा जागते हैं, दो घंटे ही सोते? नहीं, सबसे पहले नीना बहन विषय मैथुन मैथुन ये चारों चीज संज्ञा के रूप में होने के बाद उसका उनकी तड़प, उसकी तड़प बढ़ने से हमारी नॉर्मलिटी हम चुक गए सब में। जी, चारों में। अब मनुष्य मनुष्य हिंदुस्तान के मनुष्य के अलावा कोई भी आप जीव को देखोगे तो कुदरत के आश्रित है। नीना बहन जी, कुदरत के आश्रित है। कुदरत जैसा रखेगा वैसा जिएंगे, कुदरत जब खाना देगा तब खाएंगे, नो कंप्लेन, नो डिमांड, नथिंग। देख रहे हो ना आप? देखते हो ना? जी जी। मनुष्य के अलावा सभी जीव नॉर्मलिटी में है जी, और नॉर्मलिटी में होने के कारण बहुत सारी अंदर की उनको बहुत सारी कुदरती क्या होने वाला है सब उनको पता चल पता पड़ता है। पता चल जाता है कि जानवर देखोगे, कोई पक्षी देखोगे, कोई ये देखोगे, पहले से ही आपको सिम्टम्स दे देंगे। हाँ, देते हैं। क्या आ रहा है, ये सब नॉर्मलिटी में है, कुदरत अच्छा। के आश्रित है कुदरत, केवल मनुष्य के अलावा सभी कुदरत के आश्रित है। और हमने ज्ञान लिया मतलब हम आश्रित हुए ज्ञानी पुरुष में, ज्ञानी पुरुष। ठीक है जी, बहुत अच्छा, बहुत अच्छा। वेरी नाइस एनिमेशन। जय सच्चिदानंद। जय सच्चिदानंद। गीता में बम्बई मुंबई। जय सच्चिदानंद। जय सच्चिदानंद। निमिषानंद जय सच्चिदानंद। अच्छा, आमां समझवू हतुं के दादा भगवान कहू के जागृति ना चार पगथिया, पहलू अवेरनेस, बीवेरनेस, एलर्टनेस, ये त्रण प्रकारनी जागृति ए बुद्धि नी जागृति छे। दादा के छे मानसिक स्वरचना छे, જ્યારે એક્ઝેક્ટનેસ અવેરનેસ, એક્ઝેક્ટનેસ જાગૃતિ, એક્ઝેક્ટનેસ જાગૃતિ એ દાદા ભગવાન કહે છે કે એ રિયલ જાગૃતિ છે, તો એક્ઝેક્ટનેસ જાગૃતિ જરા સમજાવો ને સર। એ જ આપણે શુદ્ધાત્મા થયા તે જ એક્ઝેક્ટનેસ, આપણે જે શુદ્ધાત્મા પદ પામ્યા એને એક્ઝેક્ટનેસ કહેવાય। અચ્છા, એ શુદ્ધાત્મા પદ જ્યાં સુધી ના પામીએ ત્યાં સુધી એલર્ટનેસ માં હોઈએ। અવેરનેસ જે છે, અવેરનેસ એ કુદરતી છે। હા, એ કુદરત છે। હા, કુદરતી છે, કુદરત નહીં, કુદરતી છે। અને બીવેરનેસ અને એલર્ટનેસ એ બુદ્ધિના આધારે છે, એ બુદ્ધિના આધારે। અને એક્ઝેક્ટનેસ એ આત્મ સ્વરૂપ થયા પછીનું છે કે હવે એક્ઝેક્ટ શું છે, તો કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું, હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું। ગમે તેવા સંજોગ આવશે, છેલ્લે તમને આ સેન્ટેન્સ અને આ અનુભવ હાજર થઈ જશે। આ દાદા ભગવાન નું અક્રમ વિજ્ઞાન ખૂબ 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 અજાયબ છે સાહેબ। આના જેવું 10 લાખ વર્ષ આપણા બુદ્ધિમાં ગણતરીમાં આવે એવા નથી। 10 લાખ વર્ષ કોને કહેવા, ઋષભદેવ ભગવાન પાસે હતું ત્યારે એક ભરત રાજા પામ્યા, ચક્રવર્તી પામ્યા, અને આ કાળમાં દાદા ભગવાન કઈ કઈને પમાડ્યું છે, કઈ કઈને, કારણ કે એમને ખંજવાળ આવતી હતી લોકોનું કલ્યાણ કરવાની, એમને ખંજવાળ ઉપડેલી, લેનારને નહોતી પડી। હવે ઈ જ્ઞાન કેવું છે, આક્રમ વિજ્ઞાન, તો કે સ્વયં ક્રિયાકારી। હવે જેટલો ભાગ તમારો નિશ્ચયનો પાકો, એટલું જ્ઞાન ક્રિયાકારી સ્પીડી થાય। જેટલો નિશ્ચય થોડો કાચો, એટલું જ્ઞાન ક્રિયાકારી થાય, પણ થોડાક સમય લીધા પછી ક્રિયાકારી થાય, પણ છે ક્રિયાકારી।
એટલે આપણી તીર્થંકર ભગવાને તો કેવળ જ્ઞાન માટે સુપર સુપર એક્ઝામ એટલે કે સુપર સુપર તપ કર્યા, તપમાં રહ્યા, પ્યોર થયા અને કેવળ જ્ઞાન થયા. મહાવીર ભગવાનને તપ આવ્યા. તપ શું છે? તો કે એક્ઝેક્ટનેસ કાયમ માટે થઈ જાય. અત્યારે આપણે એક્ઝેક્ટનેસ ની શરૂઆત થઈ છે, શરૂઆત થઈ છે. હા, એ દાદા ભગવાનની કૃપાથી, બહુ જ કૃપા. હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. હું ઋષભદેવ દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું. મહાવીર ભગવાન જેવો શુદ્ધાત્મા છું. જો તમે એક્ઝેક્ટનેસ પાકું ને પાકું આપણને બધાને કરાવે, ચરણવિધિ બોલાવી બોલાવીને, અને ચરણવિધિ બોલાવે અને અંદર આપણને એનો અનુભવ થાય, એના માટે નમસ્કાર વિધિ મૂકી કે બધાનો વિનય કરો, એટલે એ વિનયથી, એ કૃપાથી પાછી આમાં આગળ વધાય. એક્ઝેક્ટનેસ આ કૃપા, આ કાળમાં કૃપાથી આપણને પ્રાપ્ત થયું છે. એટલે દાદા ભગવાન કહેતા કે આ દીવડો બુજાઈ જાય એ પેલા કામ કાઢી લેજો, આ પરપોટો ફૂટી જાય એ પેલા કામ કાઢી લેજો. કારણ કે એમની પાસે બટ નેચરલ અક્રમ વિજ્ઞાન પ્રગટ થયું, અને બટ નેચરલ અક્રમ વિજ્ઞાન ના લીધે તમને મને એક્ઝેક્ટનેસ જાગૃતિમાં બેસાડે. હા, એક્ઝેક્ટનેસ જાગૃતિમાં બેસાડે. બીજા બધા છે ને એ અહંકાર ના આધારે છે, અને અવેરનેસ છે ને એ કુદરતી છે. બાકી બધા અહંકાર ના આધારે છે. બરોબર સાહેબ, એક પૂછું કે સ્વભાવ જાગૃતિ પણ આમાં દાદા કે છે, એટલે સ્વભાવ જાગૃતિ એ સ્વભાવમાં વણાઈ જાય કે શું સાહેબ? સ્વભાવ જાગૃતિ આવ્યું એમને દીપકાનંદજી? આવ્યું? ગીતાબેન, હા જી. આ સ્વભાવ જાગૃતિ એટલે મન વાણી કાયાની અતિ પવિત્ર ક્રિયા હોવા છતાં, અતિ પવિત્ર ક્રિયા કરવા છતાં એનાથી હું જુદો છું. મન વાણી કાયાની અતિ અપવિત્ર ક્રિયા કરવા છતાં, હોવા છતાં, થવા છતાં હું એનાથી જુદો છું. સંપૂર્ણ મન વાણી કાયાની ક્રિયાને જોનારો જાણનારો છું. આ જેટલું તમને અંદર હાજર થાય એ સ્વભાવ જાગૃતિ કહેવાય. સ્વભાવ જાગૃતિ એટલે શું? તો કે હું કેવળ હોનારો છું, અને જે કરે છે એને જોઈને ધોઈને મારા જેવો થતો જાય છે. એટલે કે ફાઇલ નંબર એક હું મારા જોવાના સ્વભાવમાં રહું તો ફાઇલ નંબર એક ને જેટલી વાર જોવું એટલી વાર ફાઇલ નંબર એક ધોવાતી જાય, ચોખ્ખી થતી જાય, અને છેલ્લે ફાઇલ નંબર એક હું જે સ્વરૂપે છું એવું પ્યોર થઈ જાય. કારણ કે સ્વભાવ જાગૃતિ એટલે પોતાની જાગૃતિ. અને અત્યાર સુધી કઈ જાગૃતિ હતી? તો કે હતી પ્રકૃતિના સ્વભાવની જાગૃતિ. માનતો તો કે આ મારો સ્વભાવ છે, જેમ હું જૈન છું તો મને લોભ અથવા કે પૈસા કેવી રીતે બચાવવા અને કેવી રીતે ગણવા કોઈએ શીખવાડવું ના પડે. હા, બસ સામે અત્યારે દીપક આનંદજી છે આપણી જોડે, તો દીપક આનંદજી આખા સ્વભાવથી જુદા છે. એ લાકડી ઉપાડે, તલવારે ઉપાડે અને માથું મૂકી શકે. ગીતાબેન, મારી વાત સંભળાય છે ને ત્યાં? સમજાય. સરસ. દીપક આનંદજી છે તો એ લાકડી ઉપાડે, તલવારે ઉપાડે અને માથું પોતાનું મૂકી શકે. પ્રકૃતિમાં શું લાવ્યા છે? પ્રકૃતિમાં હું જૈન છું લાકડીએ ના ઉપાડું, તલવારે ના ઉપાડું અને તરત માથું ના મૂકું.
હવે આ બે પ્રકૃતિને ઓળખવી. હવે આ દાદા ભગવાન છે તો દાદા ભગવાન એકલા પટેલ, એકલા અંબાલાલ મુરજીભાઈ પટેલ સુરત સ્ટેશન ના પ્લેટફોર્મ થી એમની જગત કલ્યાણની યાત્રા ચાલુ થઈ. સુરત સ્ટેશન ના પ્લેટફોર્મ થી જગત કલ્યાણની યાત્રા ચાલુ રહી. તે જગત કલ્યાણમાં પહેલા 4 વર્ષ તો અંધારું રહ્યું, અંધારું, કોઈ ભેગો ના થાય. અને અહીંયા અંબાલાલ મુરજીભાઈ પટેલ માં તો કે સુપર સુપર દાદા ભગવાન પ્રકાશ ખુલ્લો થયેલો. પ્રકાશ ખુલ્લો થયો અને પ્રકાશ ખુલ્લો ક્યારે થાય? તો કે અહંકાર અને મમતા બંને સંપૂર્ણ જતા રહ્યા હોય ત્યારે. અહંકાર અને મમતા સંપૂર્ણ જતા. હા, મમતા એટલે મારું. અને કેવી રીતે સમજવું હોય? તો કે બુદ્ધિ સેન્ટ પણ, એક સેન્ટ પણ બુદ્ધિ રહી નહીં એટલે મમતા હોય નહીં. મમતા નું મોટું હથિયાર જ બુદ્ધિ. હવે જીભાઈ પટેલ ને ના અહંકાર રહ્યો, ના બુદ્ધિ રહી, ના કશું રહ્યું. અને 4 વર્ષ જગત કલ્યાણ ની યાત્રા ના નિમિત્ત બનીને એમ નેમ સાયલન્ટ વચ્ચે રહ્યા, બધાની જોડે વ્યવહાર કર્યો, બધાની જોડે મળે, બધાનું જાણે, તેમ છતાં કોઈને ખબર પડી નહીં કે મહાત્મા પ્રગટ થયા છે. કેવી અંદર નિર્મળતા સ્વભાવની, અંદર સ્વભાવની જાગૃતિ, અંદર પોતાના સ્વભાવની રમણતા, બહારથી સંપૂર્ણ ડ્રામેટિક, ડ્રામેટિક બહારથી સંપૂર્ણ ડ્રામેટિક. કારણ કે અહંકાર રહ્યો નતો એટલે હું કરું છું એ આવે નહીં, એટલે ડ્રામેટિક વાળો ભાગ હતો બહાર. અને અંદર પોતાના સ્વભાવની જાગૃતિ. એટલે કે અંબાલાલ મુરજીભાઈ પટેલ ની પ્રકૃતિ પણ જાણતા હતા અને પોતાનો સ્વભાવ પણ જાણતા હતા, બંને અને 1962માં એમના ભત્રીજાના દીકરા કુદરતી ભેગા થવા અને આ વિજ્ઞાન ખુલ્લું થવું. ત્યારે દાદા ભગવાને શું કીધું? અમે અમારા 4 વર્ષ પણ અમારા સ્વભાવમાંથી બહાર નીકળ્યા નથી. અમે તો જોયા કરતા હતા કે વ્યવસ્થિત શક્તિ એટલે કે કુદરત આ અંબાલાલ મુરજીભાઈ પટેલ નામના દેહ મંદિરને શું કામ કરાવવાનું છે. જ્યારે વ્યવસ્થિતમાં આવ્યું, કુદરતમાં આવ્યું, 4 વર્ષ પછી ભત્રીજાના દીકરા મળવા આવ્યા. સામે દાદા ભગવાન ભત્રીજાના દીકરાને ત્યાં એમના ફાધર ને હોસ્પિટલમાં ખબર કાઢવા ગયા ત્યારે ભત્રીજાનો દીકરો ત્યાં બેઠા બેઠા આધ્યાત્મિક વાંચન કૃપાળુ દેવનું, કૃપાળુ દેવનું. પછી એ ભત્રીજાના દીકરાએ કીધું કે મને જ્યોતિષે કીધું છે કે મારી ઉંમર ઓછી છે, મારું આયુષ્ય લાંબુ નથી, તો મને આટલા આયુષ્યમાં મને કોઈ જ્ઞાની મળશે ખરા? ભવસાગર પાર કરાવશે ખરું કોઈ? આ બોલવું અને આ બાજુ નિમિત્ત અંબાલાલ મુરજીભાઈ પટેલ નામનું ખુલ્લું થયું. ખુલ્લું થયું. આ તારો દાદો જ જ્ઞાની છે. ગજબ નીકળ્યું, ગજબ. હવે તમે જે વાત કરી છે ત્યારે એ દાદા ભગવાને ચંદ્રકાંતભાઈ ને કીધું કે 5000 માણસ ની વચ્ચે હાર પહેરાવજે, પ્રશંસા કરજે, સારામાં સારી પ્રશંસા કરજે, અને જો હાસ્ય અને આંખોની લેશિયા વધી જાય અથવા બદલાઈ જાય, તો જાણજે કે તારો દાદો જ્ઞાની નથી. અને 5000 માણસ ની વચ્ચે સુપર ક્વોલિટી નું અપમાન કરજે, સુપર ક્વોલિટી નું અપમાન કરજે. અને એ અપમાન થયા પછી પણ એમની હાસ્ય કે આંખોની ફેરફાર થાય તો જાણજે કે તારો દાદો જ્ઞાની નથી. સુપર ક્વોલિટીનું માન આપે તો પણ અસર નહીં, અને સુપર ક્વોલિટીની યાદ ના કરે, અપમાન કરે, ગમે તે બોલે તો પણ એમને અસર નહીં. સ્વભાવ જાગૃતિ, સ્વભાવમાં પોતે સ્થિર છે. બરોબર, બહુ સુંદર. આપને બહુ સુંદર દાદા ભગવાન નો ઉદાહરણ આપ્યું એટલે
તરત ફિટ થઈ જાય છે સાહેબ. જરા દાદા ભગવાને તો અપમાન ને તરત જ રોકડું કરી લીધેલું. કોઈ અપમાન કરવા આવે ને તરત જ રોકડું કરી લેતા કે લાય ભાઈ લાય, એની તો રાહ જોવું છે. સાચી વાત છે. માન આપવા આવે ને ત્યારે સંકોચાઈ ને રે. હા બહુ એક વાર પણ બુદ્ધિને, પોતાની બુદ્ધિને દાદા ભગવાન થતા પહેલા, દાદા ભગવાન સ્વરૂપ થતા પહેલા પોતાની બુદ્ધિને એક વાર પણ અહંકારનો પક્ષ લેવા નથી દીધો. હે બુદ્ધિ બેન, તમે તમારા ઘરે હવે જાઓ. કેટલા જન્મોથી મેં તમારું કયું માન્યું એટલે આ આવ્યો છું. હવે આ ભવ મારે માનવું નથી. હવે આવું કોણ કહી શકે કે પોતાના સ્વભાવમાં જબરજસ્ત પાકા થયા હોય કે પ્રકૃતિના સ્વભાવને સામા થઈ વાત કરી અને એનાથી છૂટા રહી શકે. બહુ સરસ, બહુ સુંદર. પોતાના સ્વભાવમાં બહુ મોટો ફોલ્ડ મળ્યો આજે, બહુ મોટા ફોલ્ડ મળ્યા આજે તો. બહુ આ સ્વભાવ જાગૃતિના, એક્ઝેક્ટનેસ જાગૃતિના બહુ મોટા ફોલ્ડ મળ્યા સાહેબ. બહુ સરસ સરસ સરસ. જય સચ્ચિદાનંદ સાહેબ. સ્વરૂપની પ્રાપ્તિ પછી ચિત્તની નવી ફિલ્મો પડતી બંધ થઈ જાય. મનનું જૂનું હોય તેટલું જ રિચાર્જ થયા કરે, નવું ઉત્પન્ન ના થાય. અહંકાર કામ કરતો બંધ થઈ જાય, જૂનો છે એટલો જ ડિસ્ચાર્જ થાય. બુદ્ધિ પણ જૂની છે એ ડિસ્ચાર્જ થયા કરે, નવી ઉત્પન્ન ના થાય. હાજી, સૂત્ર નંબર 357. મતલબ સબ બંધ હો ગયા. સુનાઈ દેતા હૈ આપકો? હમે જ્ઞાન મિલા અજ્ઞાન સે મુક્ત હો ગયે, મતલબ હમારા સબ અંદર કી મશીનરી, સબ અંદર કી મશીનરી પ્યોર હોને લગી, મતલબ બંધ હો ગઈ. હા, ઓર જો લાયે હૈ વો ખાલી હો રહા હૈ. હા, જો લાયે હૈ વો ખાલી હો રહા હૈ અપને આપ. હા, હમ ખાલી કરતે નહીં, અપને આપ હો રહા હૈ. બરાબર, અપને આપ હો રહા હૈ. જો ફિલ્મ ફિલ્મ આતી જાતી હૈ, વ્યવસ્થિત શક્તિ અપને કો ખાલી કરવા રહી હૈ. મગર ખાલી હોતે સમય આપ દેખને વાલે હો તો 100% ખાલી હો જાય. બરાબર. ઓર ખાલી હોતે સમય આપ દેખને દેખને મે જાનને મે કચ્ચે પડ ગયે તો ઉતના થોડા બાકી રહેગા. બરાબર. હા, મગર નયા નહીં બનતા. અભી જ્ઞાન મિલા, જ્ઞાન મિલા મતલબ મેં શુદ્ધાત્મા હું, મેં નિશ્ચય નિર્ણય સે શુદ્ધાત્મા હું. જ્ઞાન મિલા મતલબ અજ્ઞાન સે હમને મુક્તિ પાઈ. અજ્ઞાન સે મુક્તિ, અજ્ઞાન સે હમને મુક્તિ પાઈ. હા, અજ્ઞાન નિકાલ નિકલને પર અમારી અંદર કી મશીનરી 100% શુદ્ધાત્મા કે પક્ષ મે જાને લગી. હા, અંદર કી મશીનરી પૂરી ચિત્ત મન બુદ્ધિ ઓર અહંકાર ચારો શુદ્ધ હોતે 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 શુદ્ધાત્મા કી ઓર અંદર આગે બઢે. મગર જો પુરાના જો લેકર આયા હમ પૂરા, મતલબ જો અભી સુરેશજી હમે દિખાઈ દેતા હૈ, સુરેશજી જો આજ અભી હમે જો દિખાઈ દેતા હૈ વો હૈ ઇસ જન્મ મે, મગર ટોટલ પુરાની ફિલ્મ હૈ. ટોટલ, ટોટલ પુરાની ફિલ્મ.
पुरानी फिल्म है। अब जितना सुरेश जी को आप देखोगे, देखने के बाद आपको कच्चाइयां दिखेगी, वीकनेस दिखेगी, और कच्चाइयों के सामने दादा भगवान के पास बहुत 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 शक्तियां मांगी, तो देखना और भी आसान हो जाएगा। बराबर, रोज मांगते रहना। नहीं, निकाल कोई चीज निकालना नहीं है अक्रम विज्ञान में। देखने का पावर बढ़ा तो वो चीज अपने आप खाली होते जाए, निरंतर देखते रहना। निरंतर देखना तो शक्य नहीं है, इतना तो नहीं है, वो तो दादा भगवान उनकी खुद की दशा की बात करते हैं, हमें तो शुरुआत हुई है। अभी तो हमें बाहर से दिखाई देने वाले भी दोष होते हैं, लोगों को दिखाई दे ऐसे भी दोष होते हैं, तो उसका प्रतिक्रमण करना पड़ता है। अभी हमारे दोष कौन से भी अभी चल रहे थे कि स्थूल दोष भी दिखाई देते हैं और सूक्ष्म दोष भी दिखाई देते हैं। स्थूल दोषों का प्रतिक्रमण करना है, सूक्ष्म दोषों का भी प्रतिक्रमण करना है, और सूक्ष्म दोषों का और प्रतिक्रमण और देखने का पावर बढ़े इसके लिए दादा भगवान के पास बहुत शक्तियां मांगना है, ताकि हम पुराना डिस्चार्ज एक कर प्रतिक्रमण करके हम 100% उससे मुक्त हो सकते हैं। बात क्या है ये सूत्र में, केवल बात कितनी है तो कि ये ज्ञान अलौकिक है, अलौकिक अद्भुत आश्चर्य। ये ज्ञान लेने के बाद नया शरीर ज्ञान के पक्ष में बन रहा है, नया शरीर अब अज्ञान वाला नहीं बन रहा है। अज्ञान वाला जो आए है उसको देख के निकाल करना है, नया जो है वो शुद्धात्मा के पक्ष वाला शरीर बन रहा है। और उसमें जितना निश्चय पक्का और जितनी शक्तियां मांगो उतना शुद्धात्मा के पक्ष में बनती जाए। अभी तो चित्त भी शुद्ध होने लगा, बुद्धि भी शुद्धात्मा के पक्ष में काम करने की शुरुआत हो गई, मन तो सबसे बड़ा शुद्धात्मा होने के बाद, ज्ञान लेने के बाद मन ही हमें केवल ज्ञान करवाती है। मन ही केवल ज्ञान करवाती है। मन को देखना, केवल मन को देखना जानना, मन ही केवल ज्ञान की, इसके लिए दादा भगवान का सूत्र है, मन संसार में भटका भी सकती है, संसार में गुमराह भी कर सकती है मन, और संसार से मुक्ति भी दिला सकती है। इसके लिए गुजराती में कहा दादा भगवान ने, मन मोक्षे जवा माटे नावडू छे। नावडू मतलब नाव, समुद्र नाव होती है ना, पूरा पानी का जहाज पार करवा के मोक्ष की ओर ले जाए, और संसार में भटकने का काम भी कर सके अगर आपके पास ज्ञान सही ना हो। बराबर, ठीक है, दादा का ज्ञान मिल गया है तो अभी तो सही है। नावड़ा में बैठ गए सुरेश भाई, दादा ने तो लिफ्ट में बिठा दिया है। शुद्धात्मा होने के बाद सुरेश भाई को प्योर करना वही आपकी जिम्मेदारी है। शुद्धात्मा होने के बाद सुरेश भाई को प्योर करना, भीतर से, बाहर से नहीं, भीतर से प्योर करना वो आपकी जिम्मेदारी बन गई अब। वो भीतर से प्योर करना यानी उसको देखते रहना, देखना, शक्ति मांगना, प्रतिक्रमण करना। ऐसे थोड़ी देखोगे आप, शक्ति मांग खाना खाते समय आप 15 मिनट लेते हो तो 15 मिनट तक थोड़ा देखते रहोगे, इतना कहाँ है हमारा। नहीं, हैंडल मारना पड़ेगा स्टार्टिंग, पहले स्टार्टिंग, फिर वापस 2-4 मिनट हुआ वापस हैंडल मारा, वापस 5 मिनट गया वापस हैंडल मारा, तब के खाने वाले के साथ हम बैठ सकते और देख सकते, नहीं तो खाना खाने वाले जाएंगे। ठीक है,
ठीक है ना। जय सच्चिदानंद। और नहीं, और महाविद्य क्षेत्र में सिमंदर स्वामी जी के पास जाना है, तो उधर जाके वो थोड़ा उनके दर्शन से ही केवल ज्ञान हो जाएगा। हाँ जी। उसके बारे में थोड़ा, महाविद्य क्षेत्र के बारे में, वहां जाके दर्शन करके केवल ज्ञान होता है। नहीं उसे तो समझाओ ना, तो मालूम नहीं, उसे नहीं समझना है। समझना तो पांच आज्ञा है साहब, यहाँ पे इतने पांच हो गए तो महाविद्य जाओगे ना, नहीं तो यही होंगे आप। बराबर। हाँ, महाविधि का अभी समझ के क्या करोगे? स्वामी का दर्शन होगा, केवल ज्ञान होगा। क्योंकि कब केवल ज्ञान होगा? तो क्या ऐसे यहाँ पे तैयार होके गए होंगे तो ना। अच्छा, यहाँ पे पांच तो तैयार होके, तैयार होंगे तभी उधर जा पाएंगे, तभी जा पाएंगे। ठीक है ना। तो इसके लिए निरंतर पांच आज्ञा में रहना है। पांच आज्ञा, खुद की गलतियां ज्यादा दिखाई देनी। केवल पांच आज्ञा मत करो साहब। ये तो आप बहुत इजीली बोल रहे हो, जैसे आप ऐसे बोलते हो महाविद्य जाना है मतलब मदुरा, ऐसे मद्रास जाना, ऐसी बात करते हो आप। ऐसा नहीं है साहब, इतना लाइट मत लो। ऐसे बात नहीं, लाइट लेता नहीं, इसलिए आप समझाओ मेरे को। साबिया दो। मैं वही कह रहा हूँ। पांच आज्ञा जो आप कहते हो, मगर आपकी गलतियां खुद इनमें कितनी दिखाई देती है? आपकी खुद की गलतियां जितनी ज्यादा दिखाई दे, वही पांच आज्ञा का प्रमाण है। बराबर। पांच आज्ञा में हो, उसका थर्मोमीटर क्या? आपको सुरेश जी की ज्यादा से ज्यादा गलती दिन भर में दिखाई दे, वही पांच आज्ञा में रहने का थर्मोमीटर। और जितनी गलती दूसरों की दिखाई दे, जितनी बदबोई, बुराइयां, खराब, निंदा, टीका जितनी दूसरों की करते हो, उतना पांच आज्ञा से थोड़े आप विमुख हो, मतलब विरोध में बैठे हो। बराबर। और किसी का भी कुछ ना बोलना पड़े और की गलतियों को ही देखना, खुद की गलतियां ही दिखाई देना, उसको पांच आज्ञा में आप रहते हो, वो थर्मोमीटर कहा। समझ गए ना साहब? जय सच्चिदानंद। प्रश्न आयो छे, पूछू छे चेट मां, दादा भगवाने एम कीधु छे, संभळाय छे ने निमेशानंद जी? हाँ जी। विकल्पी प्रकृतिनी भजना करे, निर्विकल्पी आत्माने भजे, એટલે કામ થાય। આપણે જ્ઞાની પુરુષ અને તીર્થંકરોની પ્રકૃતિને પણ ભજીએ છે, એમાં ડિફરન્સ સમજાવશો? હા, જ્ઞાની પુરુષ અને તીર્થંકર ભગવાનની પ્રકૃતિ આખા બ્રહ્માંડમાં પવિત્રમાં પવિત્ર પ્રકૃતિ ગણાય, અને એ પ્રકૃતિના લીધે જ લોકોનું કલ્યાણ ના નિમિત્ત બને છે। એને પ્રકૃતિ સ્વરૂપે જોશો નહીં, પરમાત્મા સ્વરૂપે જોજો। આ તો દાદા ભગવાનની કરુણા અને ખટપટના લીધે દાદા ભગવાને કહ્યું કે આ અંબાલાલ મુરજીભાઈ પટેલ છે, પરપોટો છે, આમ છે। એ દાદા ભગવાને પોતાની અતિ કરુણાના લીધે કહ્યું કે આ પ્રકૃતિ છે, અને અંદર જે પ્રગટ થયા છે તે 14 લોકના નાથ છે। કારણ કે આ કાળમાં દાદા ભગવાન સમજવા મુશ્કેલ થઈ પડેલા, એટલે દાદા ભગવાને આ ફોડ આપ્યો। પણ ખરેખર દાદા ભગવાન આ કાળમાં આશ્ચર્ય, અપવાદ અને એક એનાથી સહેજ ઉપર તીર્થંકર પરમાત્મા, આ બેની પ્રકૃતિ બહારથી પણ સંપૂર્ણ પરમાત્મા કહેવાય। અને એ પ્રકૃતિ એટલી બધી પવિત્ર હોય કે એનો પડછાયો પણ કોઈની ઉપર પડે તો એનું કામ થઈ જાય। દાદા ભગવાન તો ત્યાં સુધી કહેતા હતા કે અમારી આખી લાઈફ, અમારી વિરાધના કરે, અમારું ખરાબ બોલે તો પણ એનું કલ્યાણ થશે। કેમ? કેમ કે એમની પ્રકૃતિ પણ ભગવાન સ્વરૂપ થઈ ગઈ હતી, એટલે
ये तो बेन मैं जॉब आई पो हाँ ये जॉब नहीं हूँ बीजो जॉब दादा भगवान आखी जिंदगी दादा भगवान नु आप पोते बोलिया छे के हमारी विराधना करता है आवड़तु नथी ओके विराधना करनारो एवो पावरफुल होय एवो शक्तिशाली होय के बीजा त्रीजा भवे अमारा जीवो थई जाय ओके केवी रीते ओके ओके नहीं करो आपणे हां आ तो आगर ट्रक जती होय ने पाछळ मारी गाड़ी होय ने टाटा ओके તેકે દાદા ભગવાન કે છે વિરાધના કરવા માટે એને ક્ષણે ક્ષણે મારું નિધિ ધ્યાસન કરવું પડે બેન સમજાય હા એક્ઝેક્ટલી કારણ કે મારે તમારું ખરાબ બોલવું છે તો પેલા ચિત્તમાં મારા ચિત્તમાં તમારા ખોટા તમે દેખાઓ બરાબર હું વારે ઘડીએ તમારી વિરાધના કરું તો મને નિધિ ધ્યાસન દાદા ભગવાન નું એમને મરે હવે નિધિ ધ્યાસન કોનું કર્યું પ્રકૃતિ નું કે શુદ્ધાત્મન પ્રકૃતિ તો પછી પ્રકૃતિ નું નિધિ ધ્યાસન કર્યું તો એનું કલ્યાણ કેમ થયું કેમ કે તો પોતે ફૂલ એમની પ્રકૃતિ પણ ભગવાન સ્વરૂપ થઈ ગઈ છે આપ કહો છો બરોબર બરોબર અંદર જેવું પ્યોર છે શુદ્ધ આત્મા અંદર જેવા પ્યોર છે એવી જ પ્રકૃતિ પ્યોર થઈ એટલે બહારથી એ પ્રકૃતિને પરમાત્મા સ્વરૂપે જોવે એટલે દાદા કહેતા કે અમને તમે અંબાલાલ પટેલ કેશો તો એટલો ફાયદો થશે તમે અમને જ્ઞાની કેશો તો એવો ફાયદો થશે તમે અમને સાક્ષાત પરમાત્મા કેશો તો એવો ફાયદો થશે તમારા તમે કેવી રીતે અમને જુઓ છો એ પ્રમાણે ફાયદો થાય તો એ કઈ પ્રકૃતિ તો કે આ કાળમાં અતિ 24 તીર્થંકર નું ભેળું સ્વરૂપ અને આખા બ્રહ્માંડ નું અદભુત અદભુત આશ્ચર્ય એવા દાદા ભગવાન એનો ફક્ત દાદા કહેતા હતા કે અમારી પૂઠ પણ જોઈ લેશે ને પૂઠ પૂઠ એટલે પાછળનું કોઈ મારી પૂઠ જોઈ લેશે ને તો કલ્યાણ થશે તો એ કેવી પ્રકૃતિ અંદર દાદા ભગવાન તો કોણે જોયા એ તો અંદર દાદા ભગવાન અંદર દાદા ભગવાન પ્રગટ થયા છે એ શ્રદ્ધા કોણે બેસાડી તમારી અંદર કે દાદા ભગવાને કયા દાદા ભગવાને તો કે બહાર થી દેખાય એ દાદા ભગવાને તો કે બહાર થી કયા દેખાય છે તો કે જ્ઞાની પુરુષ અંબાલાલ મુરજીભાઈ પટેલ એમનો બહારનો વ્યવહાર એમની બહાર થી દેખાતી આંખો એમનું બહાર થી દેખાતું હાસ્ય અને એમની પ્રત્યક્ષ આ કાળમાં તીર્થંકર ભગવાનની નજીક ખૂબ નજીકની સરસ્વતી એટલે કે વાણી આ બધાએ આપણી અંદર શ્રદ્ધા બેસાડી કે અહીંયા પરમાત્મા પ્રગટ થયા છે બરાબર એટલે પ્રકૃતિને એક પક્ષી ના લો બધા પ્રકૃતિ આમ છે પ્રકૃતિ આમ છે પ્રકૃતિ તેમ છે તો કે ના નથી કેતો પણ પ્રકૃતિ જો અંદર અંદર બેઠેલા ભગવાન જેવી પવિત્ર થાય તો આ જ પ્રકૃતિ કેટલાને તારે છે એટલે દાદા ભગવાન કહેતા એ દાદા ભગવાન સ્વરૂપે નહોતા બોલતા ત્યારે ત્યારે દાદા ભગવાન કહેતા કે અમને આ જગતમાં કોઈના માટે વાંધો નથી અને આ જગતમાં કોઈને અમારા માટે વાંધો નથી આ શું અંદર બેઠેલા દાદા ભગવાન માટે કહેતા હતા તો કે ના બહારની પ્રકૃતિ અંબાલાલ મુરજીભાઈ પટેલ ધીટ ધીટ આશ્ચર્ય અને એ બોલ્યા કે અમને કોઈના માટે વાંધો છે નહીં અને કોઈને અમારા માટે વાંધો પડતો નથી આ કઈ પ્રકૃતિ સમજાય બેન
બરાબર સમજાય ગયું હા પણ સ્વામી જી ઓલું જે વિકલ્પની વાત થઈ ને સંકલ્પ વિકલ્પ સંકલ્પ એટલે મારું અને વિકલ્પ એટલે હું જ્યાં સુધી હું નિમેશ છું જ્યાં સુધી હું નિમેશ છું ત્યાં સુધી હું દેહના પક્ષમાં હોઉં શરીરના દેહના પક્ષમાં અને હું નિર્વિકલ્પી થયો હું રોંગ બિલીફ વાળો હું અજ્ઞાન ના આધારે ઉભો રહેલો હું અજ્ઞાન ના આધારે અજ્ઞાન ના આધારે કયો હું તો કે હું નિમેશ છું મારું નામ નિમેશ નહીં હું નિમેશ છું હું જોઉં છું હું સાંભળું છું હું બોલું છું હું જાઉં છું હું વિચારું છું હું આ ઘર ચલાવું છું અને આ મારું છે આ ઘરમાં જે કઈ છે મારું છે મારા લીધે ચાલે છે એટલે દાદાએ શું કીધું સંકલ્પ વિકલ્પ થી નિવૃત્ત થયો સંકલ્પ એટલે મારું વિકલ્પ એટલે હું આ બે થી નિવૃત્ત થયો એને નિર્વિકલ્પ કહેવાય અને નિર્વિકલ્પ હંમેશા અંદર રહેલા આત્માના પક્ષમાં હોય જે આપણે બધા મહાત્માઓ અત્યારે નિર્વિકલ્પ કહેવાઈએ આપણે બધા મહાત્માઓ નિર્વિકલ્પ કહેવાઈએ પણ નિર્વિકલ્પમાં પૂર્ણાહુતિ પામવા માટેનો પુરુષાર્થ ચાલુ છે હજી જો ક્યાંક આપણને જોકું આવી જાય ને તો દેહના પક્ષમાં જતા રહીએ અહંકારના પક્ષમાં જતા રહીએ પછી પાછું જો જાગૃતિ અંદર આવી જાય તો પાછું શુદ્ધાત્માના પક્ષમાં પાછી આપણે કમાણી કરવાનું ચાલુ કરીએ એટલે પૂરેપૂરા નિર્વિકલ્પી બની ગયા છે દાદાની કૃપાથી પણ બહારના પ્રકૃતિમાં બહારના વ્યવહારમાં બહારથી થતો વ્યવહાર જે પ્રકૃતિના આધારે થાય છે એ પ્રકૃતિમાં 100% નિર્વિકલ્પપણું ઊભું થાય તો બહારથી પણ પરમાત્મા કહેવાય બરોબર બેન હા હા સર જય સચ્ચિદાનંદ મુંબઈ થી રેખાબેન અહંકારમાં આપણે કહીએ કે આપણને અહંકાર નહીં આવવો જોઈએ કે નહીં થવો જોઈએ પણ હવે એના કેસમાં ઘણી વખત એવું થાય કે આપણે કઈ જ કેવું કઈ કહેતા ના હોય એક સમજો કે આપણે બધું અવોઈડ કરીએ કે ભાઈ ના એનું શુદ્ધાત્મા છે કે એનો આ પ્રોબ્લેમ છે કે એનું શુદ્ધાત્મા જોઈએ એમાં પણ એમાં પછી આપણને બધા ગ્રાન્ટેડ પણ લઈ લે એવું થઈ જાય છે શુદ્ધાત્ આપણે કોઈને કઈ ના કહેવા માટે કે આપણે એમ નક્કી કરીએ કે ભાઈ આપણે નથી એનું કોઈનું મન દુખાવવું કે નથી કોઈને કશું કહેવું પણ હવે એ બધું નહીં કહેવામાં પછી આપણું ગ્રાન્ટેડ પણ લેવાઈ જાય છે ને તો એટલે એ પછી દુઃખ લાગે છે તો એ દુઃખ લાગે એ કઈ વસ્તુ કહેવાય એ તો નહીં લાગવું જોઈએ ને આપણને તમે ઘરની પરિસ્થિતિની વાત કરો છો સંજોગોની ઘરના પરિસ્થિતિના સંજોગોમાં આમાં તો એક જ વાત છે બહુ સિમ્પલ વાત છે આપણી અંદર આપણા મન વાણી કાયામાં બે જ્ઞાન છે બે જ્ઞાન એક જ્ઞાન અહંકારના પક્ષ વાળું છે અને એક જ્ઞાન ઓરિજિનલ દર અસલ શુદ્ધાત્મા સ્વરૂપે છે હવે જ્યાં સુધી આપણે અહંકારના પક્ષના જ્ઞાનમાં અહંકારના પક્ષ વાળા જ્ઞાનમાં હજી પણ આપણે અંદર એલર્ટ હોઈએ તો આપણને અસર આવે અને જો આપણે શુદ્ધાત્મા સ્વરૂપ વાળું જ્ઞાન એટલે કે શુદ્ધાત્માના પક્ષ વાળું જ્ઞાન એમાં તમે એલર્ટ હો તો આ બધી અસરોથી છૂટી જવાય બેન સમજાય વાત હા સમજાય પણ એ અસરોથી છૂટતું નથી વિચાર કરું છું પછી પ્રતિક્રમણ પણ થાય છે એટલે હું તમને એ જ કહું છું બેન કે તમારે અંદર જે સમજાવે છે ને એ અહંકારના પક્ષ વાળું જ્ઞાન સમજાવે છે અને તમે એનું કયું માની જવાય છૂટતું નથી હા છૂટે ને જેમ પ્રતિક્રમણ કરો
અને સામેવાળા માટે કહો કે દાદા ભગવાનની સાક્ષી એમનામાં રહેલા શુદ્ધાત્મા ભગવાનને નમસ્કાર કરું છું અને જે દેખાય છે એ ભાગ નિર્દોષ છે નિમિત્ત છે અને ઉપકારી છે. આ વાક્ય ઓછામાં ઓછું 10 મિનિટ 15 મિનિટ જે વ્યક્તિ માટે હોય એ વ્યક્તિ માટે તમે અંદરથી આ કરો તો તમારી પ્રકૃતિ તમારી જે પ્રકૃતિ એ સામે જે પ્રકૃતિ માટે ઋણાનુબંધ લાવ્યો છે એમાં ફિકાસ આવી જાય. પાછું એ વાક્ય બોલશો? અરે હવે પાછું ઓકે નિમિજનજી મેં લખ્યું છે બોલું. સામો નિર્દોષ છે, સામો નિમિત્ત છે અને ખૂબ ઉપકારી છે. દીપકાનંદજી આ દાદા ભગવાનનું સ્વરૂપ વિજ્ઞાનમાં આ સૂત્ર છે કે સામેવાળી વ્યક્તિ બહુ ગમતી થાય અને સામેવાળી વ્યક્તિ બહુ તમને ના ગમતી થાય ત્યારે દાદા ભગવાનની સાક્ષીએ એમનામાં રહેલા શુદ્ધાત્મા ભગવાનને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અને જે દેખાય છે એ ભાગ નિર્દોષ છે નિમિત્ત છે અને ઉપકારી છે. આ જેવું 10-15 મિનિટ એમના માટે બોલો એટલે આપણી પ્રકૃતિમાં એની જોડે જે લેણ દેણ ઋણાનુબંધ જે લાવ્યા છીએ એ ઋણાનુબંધમાં ફોર્સ ફિક્કો પડે. નિર્દોષ એટલે શું? તો કે એની કોઈ સત્તા નથી મને દુઃખ આપવાની. નિર્દોષ એટલે એની કોઈ પણ સત્તા છે નહીં મારી જોડે વાત કરવાની, મારી જોડે આંખો મિલાવવાની કે મારી જોડે કોઈ પણ એક્શન લેવાની. નિમિત એટલે શું? તો કે એ મારા માટે મારા હિસાબ પ્રમાણે એને મારી જોડે વ્યવહાર કરવો પડે છે. બેન સમજાય? હા સમજાયું. પણ આપણું ધાર્યું ના થાય ને અને આપણે સાચા હોઈએ ને ધાર્યું ના થાય ને એટલે એ વખતે એમ થાય કે હા એટલે આપણે ધાર્યું કરાવવું નથી એવું નક્કી કરી દો એટલે આપણે શુદ્ધાત્માના પક્ષ વાળું જ્ઞાન વાપરો. મેં પહેલા બે વાક્ય તમને કીધા, પહેલા બે વાક્ય કે તમારે અહંકારના પક્ષ વાળું જ્ઞાન વાપરવું હોય તો તમને બળતરા રહેશે. પ્રતિક્રમણ કીધું, વપરાય જાય તો મેં તમને આ વાક્ય કીધું. નિમિત નિર્દોષ છે, નિમિત છે. તો કે નિમિત એટલે શું? તો કે મારા મારો જે હિસાબ છે એ જે હિસાબ ચૂકવવાનો છે એ હિસાબ પ્રમાણે સામે વાળા મારી જોડે વ્યવહાર કરવો પડે છે એટલે એ અકર્તા છે, નિમિત્ત છે. અને ઉપકારી કીધો, ત્રીજો શબ્દ દાદા ભગવાને ઉપકારી શબ્દ વાપર્યો. તો કે ઉપકારી કેમ? તો કે મારા લઈ આવેલા હિસાબ માંથી મને એક કર્મના દેવું, કર્મનું કરજો, કર્મનું દેવું એમાંથી મને છોડાવડાવે છે એટલે ઉપકારી છે. આ શુદ્ધાત્માના પક્ષ, શુદ્ધાત્માના પક્ષ વાળું જ્ઞાનનું વાક્ય છે બેન. નહી તો આ જગતમાં સંભળાય છે ને? હા સંભળાય છે, હવે બરાબર સમજાય. આ જગતમાં બધાને પોતાનો અહંકાર જ પોષવો છે. એટલે દાદા ભગવાનનું સૂત્ર છે બેન, દાદા ભગવાનનું સૂત્ર છે. આ જગતમાં બે જ વસ્તુ બને છે, બે જ વસ્તુ બને છે, બને છે બે જ વસ્તુ. શું? કઈ વસ્તુ? તો કે કાં તો અહંકાર પોષાય છે એટલે કે બધા અહંકારની વાહવા કરે છે અને કાં તો અહંકાર ભગ્ન થાય છે એટલે બધા અહંકારને તોડવા માટે કરે છે. બરાબર છે. આ જગતમાં બે જ વસ્તુ છે, કાં તો અહંકારને પોષણ મળે. તમે કેટલા સરસ આજે આખો આખો દિવસ મારી ધાર્યા પ્રમાણે જાય તો કોણ રાજી થયું? તો કે અંદરનો અહંકાર. હો મને બહુ મજા પડી, આજનો દિવસ તો બહુ સરસ. અને તમે દાદાના મહાત્મા છો તો કહેશો કે ખૂબ દાદાની કૃપા છે, ખૂબ દાદાની કૃપા છે, દિવસ આવો ને આવો જ જાય. કારણ કે અહંકાર રાજી થયો. અને બીજા દિવસે જયારે અહંકારની વિરુદ્ધમાં સંજોગ આવશે ત્યારે તમને એમ થશે કે ઓહો આવા દુઃખ, આવી તકલીફ, આમ છે તેમ છે.
કારણ કે આપણું જીવન બહાર થી આ જ્ઞાન લીધા પછી આ બહારનું જીવન અહંકાર ને આધીન ચાલે છે. અહંકાર ખુશ તો તમને થશે કે દિવસ સરસ, અને જેને જ્ઞાન નથી લીધું એના માટે તો અહંકાર એ જ એનું જીવન છે. બે આજે હું તમને કશું ખવડાવું નહીં અને તમારું સારું સારું બોલું ને તમારી જોડે મિક્સ થઈ જાઓ તો તમને જમવાનું યાદ ના આવે, ને તમે મને જમાડવાના હોય તો એક આઈટમ ની જગ્યાએ 25 આઈટમ મૂકશો જમવામાં. બરાબર છે, હા એકદમ સાચું. આ જુઓ અહંકાર ની ક્રિયા જોવાની છે. રેખાબેન એ ટીવી ની સ્ક્રીન છે, રેખાબેન એ ટીવી દેખાતી ટીવી નું સ્ક્રીન છે, અને ટીવી ની સ્ક્રીન પર શું આવે છે તો કે અત્યારે રેખાબેન કેમ આટલા કૂદી કૂદીને જમાડે છે અને એક બે ચાર આઈટમ ની જગ્યાએ 10 આઈટમ બનાવી, તો કે રેખાબેન નો અહંકાર આજે જરાય થાક ન લાગે એવો ફ્રેશ છે. તો કે કેમ એવો ફ્રેશ છે, તો કે પેલા નિમેશભાઈ આવ્યા ને એ જ મને સમજી શક્યા. સમજાયું રેખાબેન? હા સમજાયું સમજાયું. હા એટલે આ જગતમાં સોદાબાજી છે બેન, પણ એ તો આમ બહુ નેચરલ જ છે ને, કે કઈક આમ બહુ સારું લાગે કોઈક તો આપણે. નેચરલ નથી, આપણી નબળાઈ પ્રમાણે છે. નેચરલ નથી, નેચરલ ખાલી તીર્થંકર ભગવાન અને જ્ઞાની પુરુષ દાદા ભગવાન. 100% નેચરલ કોને કહેવાય, તો કે અંદરની નબળાઈ થી જે છૂટી ગયા હોય તેને નેચરલ કહેવાય, અને અંદરની નબળાઈ પ્રમાણે જે જીવે એને અનનેચરલ કહેવાય. કારણ કે અંદરના રાજી થાય તો પોતે માને કે હું રાજી થયો, અને દાદા ભગવાન અને તીર્થંકર ભગવાનને અંદરની નબળાઈ જ ના રહી એટલે 100% નેચરલ, જેના દર્શન માત્ર થી સામે વાળાનું કલ્યાણ થઈ જાય. કારણ કે અંદરનું ભિખારીપણું જ ના રહ્યું. બરાબર છે. હા એટલે રેખાબેન મારી વાક્ય એ હતું કે આખું જગત સોદાબાજીમાં છે. તમે મારા કામમાં આવ્યા તો તમે મારા સગા, અને તમે મારા જે દિવસે કામમાં ના આવ્યા એટલે મારે તરત જ રિલેશન ઘટાડી દેવું. કારણ કે આ જગત આખું સોદાબાજી છે. સોદાબાજી વગરનું આ જગતમાં કોણ છે? સોદાબાજી વગરના આ જગતમાં કોણ છે રેખાબેન? બરાબર. કોઈ અલગ તીર્થન તમે કીધું એમ દાદા ભગવાન સિવાય અત્યારે તો કોઈ આપણને મળી જ ના શકે ને. બિલકુલ બિલકુલ, સુપર વાત કરી તમે. એટલે આપણે કહીએ છીએ કે આ નિમેશ આજે મારા પોતાના મન વાણી કાયા, મારા પોતાના નિમેશ નામનું શરીર, નિમેશ નામની વાણી કેવું છે, તો કે સોદાબાજી વાળો. અને જ્યાં સુધી સોદાબાજી વાળો ભાગ અંદર હોય ત્યાં સુધી નેચરલ ના કહેવાય. બરાબર છે. આપણા કરતા જાનવરો નેચરલ કહેવાય. ગાયને તમે 3 રોટલી મૂકો, એને 1 રોટલીની ભૂખ હોય તો 1 રોટલી ખાઈને આગળ જતું રહેશે. ગાય થેલી લઈને નથી નીકળતું કે 2 રોટલી મૂકી દઉં થેલીમાં, કદાચ સાંજે કોઈ નહીં આપે તો. એને સાંજની પણ ચિંતા નથી અને ભેગું કરવાની પણ ચિંતા નથી, એને નેચરલ કહેવાય. તો પછી એવી રીતે આપણે જૈન સાધુ લોકો જેવી રીતે વર્તા નથી કે, તો એને હિસાબે એમ લોકોને એક નિયમ હશે. આપણા જૈન સાધુ હોય એ લોકો એક જ ટાઈમ નું વરે છે, એ પૈસા કેવું કઈ રાખતા નથી, એટલે એ બધું આનામાં આવે કરીને. ક્રિયા સરખી દેખાય, એક ક્રિયા અહંકાર ના આધારે હોય અને એક ક્રિયા નેચરલ હોય. અચ્છા સમજાયું બેન? બરાબર સમજાયું. એક ક્રિયાનો કરનારો હોય અને એક ક્રિયાને નેચરલ તરીકે પૂરો કરનારો હોય. કરનારો ના બરાબર એકદમ સમજાય. દાદા ભગવાન અને તીર્થંકર ભગવાન ટોપ ક્વોલિટીના નેચરલ. કેમ? તો કે પોતાના મન વાણી કાયાનો એક ક્ષણ માટે પણ એમને સ્વાદ લેવો જ ના હોય. બરાબર છે. મન વાણી કાયાનું સુખ આવે એ ભેગું ઓછું કરી દે. દાદા ભગવાન સૂતા હોય અને જો ઊંઘ વધારે સારી આવી જાય, સાલ ઓઢીને સૂતા હોય અને ઊંઘ સારી આવી જાય તો સાલ કાઢી નાખે અને ઠંડી લાગવા દે, જેથી ઊંઘ પણ એના આત્મામાં રહેવામાં ડિસ્ટર્બ ના કરે. આવા પુરુષો છે બધા. અને આપણે તો બધું બંધ કરીને ફર્સ્ટ ક્લાસ ઊંઘવાની તૈયારી કરીએ કે આ સુખ ક્યાંથી છોડાય.
ज्ञानी पुरु दादा भगवान ने तीर्थंकर भगवान ने शरीर नु सुख आवतु थाय तो तरत ए सुख बीजा ने आपी ने पोते भिखारी पणा माथी छूटवा मांगे। बहुत अच्छा, बहुत अच्छा, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। हाँ हेलो, जय सच्चिदानंद। हाँ जी, हाँ जी, जय सच्चिदानंद। स्वामी जी, जैसे अभी रेखा बहन ने कहा, मेरा भी उसका ही जैसे ही सिमिलर था आपसे पूछना, लेकिन उसमें क्या रहता है सर, जैसा घर में हमारे जैसे फाइल नंबर दो है, अगर उनके साथ वही व्यवहार होता है तो हम लोग सरेंडर कर लेते हैं कि चलो इनकी गलती हो तो भी मान लेते हैं, हमारी गलती है। वो व्यवहार में अब क्या गया कि मेरी गलती है, वो प्रतिक्रमण करके वो बात मुझे फाइलों का संभाव्य निकाल करना है। लेकिन अगर स्टाफ में भी अगर थोड़ी थोड़ी बातों पे ऐसे ही होती हो और मुझे ही बार बार हमें लगता हो कि मुझे इंसल्ट हो रहा है, तो कैसा करना चाहिए छोटी बातों पे, जैसे वो ध्यान नहीं दूं मैं। आपका क्या नाम? सिमरन। हाँ जी सिमरन जी, सबसे पहले बात तो ये आपके दिमाग में आनी चाहिए कि मुझे अभी मैं जो जी रही हूँ उसमें जो जो भी मुझे इकट्ठा हो रहे है वो मेरे हिसाब के अधीन इकट्ठा हो रहे है या उनके हिसाब के अधीन इकट्ठा हो रहे है। सिमरन जी सुनाई देता है? स्वामी जी, आपको ये शरीर मिला, सिमरन जी नाम का शरीर आपको मिला है, उसकी आंखें मिली, कान मिला, सब कुछ मिला, शरीर बहुत अच्छा मिला, शरीर में कोई बीमारियां नहीं है, शरीर में कोई रोग नहीं है। तो मैं ये कहता हूं कि सिमरन जी ने जन्म लिया और सिमरन जी को जो जो इकट्ठा होते हैं वो उनके कर्म के हिसाब के अधीन हमसे इकट्ठा होते हैं या अपने कर्म के हिसाब के अधीन इकट्ठा होते हैं? सिमरन बहन के कर्मों के आधार पे। तो सिमरन जी के कर्मों के आधार पर इकट्ठा होते हैं तो क्यों होते हैं? कर्म का हिसाब चुकाने के लिए या कर्म का हिसाब बांधने के लिए? चुकाने के लिए स्वामी। चुकाने के लिए हमने तय किया, इकट्ठा होना ये हमारे हाथ में नहीं है। आज पूरे दिन में मुझे कौन मिलेगा, मेरे साथ कैसा व्यवहार करेगा, मुझे नहीं पता है। इकट्ठा होना वो मेरे हाथ में नहीं है इस जन्म में जी। पिछले जन्म में मैंने जहां जहां द्वेष, क्योंकि ये कलयुग में सिमरन जी ज्यादा द्वेष बैर बैर के हिसाब ज्यादा है, द्वेष के हिसाब ज्यादा है, और द्वेष का हिसाब चुकाने के लिए कुदरती रूप से हमें इकट्ठा होना पड़ता है, चुकाना पड़ता है। मगर चुकाते समय अगर हम अंदर पॉजिटिव न ले तो बाहर से चुका दिया मगर नया बांध लिया जी, इसीलिए अगर प्रतिक्रमण कर भी लूं तो भी दिमाग ना, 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 प्रतिक्रमण की बात तो, प्रतिक्रमण की बात तो बहुत दूर हो गई सिमरन जी, मैं तो अभी आपको ज्ञान बता रहा हूँ, इतर की समझ जी। दादा भगवान ने जो ज्ञान दिया है उसकी समझ बता रहा हूँ आप जी। दादा भगवान अंबालाल मूर्जी भाई पटेल 50 साल तक गृहस्थी थे, संसारी थे, अपने पत्नी के साथ रहते थे, भागीदार के साथ रहते थे, भाई के साथ रहते थे, सबके साथ रहते थे जी। 50 साल तक, 1958 की साल और 50 साल की उम्र, तब तक वो संसारी गृहस्थी थे। उन्होंने पूरा 50 साल कैसे निकाला? केवल खुली आंखों से प्रतिक्रमण स्वरूप में निकाला। सिमरन जी समझ में आ रहा है मेरी बात? स्वामी जी, आंखें खुली, कान खुले, सब खुली, खुली आंखों से प्रतिक्रमण स्वरूप में उन्होंने पूरा जीवन 50 साल निकाले कि ये मुझे इकट्ठा हुए है तो कुछ लेन देन बाकी है तब जाके इकट्ठा हुए है। इकट्ठा करने वाला कुदरत है और इकट्ठा होने के बाद संपूर्ण सही समझ और सही दृष्टि से हिसाब को चुकाना वो मेरा खुद का है।
समझ जी जी स्वामी जी समझ आ रहा है जी स्वामी जी आ रहा है। तो सिमरन जी कोई आपको दुख दे रहा है, कोई आपको सुख दे रहा है, कोई कहता है आइसक्रीम खाओ और कोई कहता है घर पे आके खाना खाओ। आइसक्रीम खाने में आपको सुख आया, घर का खाना नहीं खाना था फिर भी खाना पड़ा तो दुख आया। तो दोनों जगह तो हिसाब ही है ना। घर पे गए आपके फाइल नंबर 2 है, आपके पति देव है, पति देव के साथ आप हिसाब अलग लाए। दुकान में आए, स्टाफ के पास आए तो स्टाफ के साथ आपका हिसाब अलग लाए हो। अब दुकान के स्टाफ भी नहीं है, घर के पति देव भी नहीं है, तो आप सिमरन जी के मन के साथ हिसाब अलग लाए हो। अभी सिमरन जी अकेले है, अभी सिमरन जी अकेले है, ना तो दुकान का स्टाफ है ना तो आपके पति देव है, तो आपका हिसाब किसके साथ चुकते हो रहा है? सिमरन के साथ। मन के साथ। मन कहेगा अरे यार कंटाल गए क्या करे यार, क्योंकि मन क्या है, मन के साथ बुद्धि, पिछले जन्मों की बुद्धि, पिछले जन्मों की बुद्धि, जिसको दादा भगवान ने गत दर्शन कहा। गत दर्शन पिछले जन्मों का दर्शन, मतलब पिछले जन्मों की समझ के आधार पर बुद्धि तैयार की। तो अभी इस जन्म में मन के साथ बुद्धि है तो वो क्या करेगी, आप अकेले बैठोगे तब, या तो भूतकाल में लेके जाएगी या तो भविष्य काल में लेके जाएगी, मगर आपको शांति से दुकान में अकेले बैठने नहीं देगी। वो ही नहीं हो रहा है। तो फिर मैं कहता हूं आप घर पे जाते हो तो आप पति देव की गलती निकालते हो, दुकान में आते हो तो स्टाफ की गलती निकालते हो, मगर कोई नहीं है। अभी आपको आपका मन परेशान कर रहा है, तो ये मन परेशान कर रहा है या मन के साथ भी हिसाब चुकते हो रहा है? मन के साथ भी हिसाब चुकते हो रहा है। हिसाब ही चुकते हो रहा है और कुछ नहीं हो रहा है, मगर चुकते होने के समय अगर आपने सही ज्ञान और सही समझ नहीं इस्तेमाल किया तो पुराना चुकाया और नया बांधना पड़े। या तो नया न भी बांधना पड़े, मगर पुराना 100% आपने खत्म नहीं किया, पेंडिंग रखा, चुकाने में थोड़ी कमी रह गई। जैसे आप दुकान में बैठे हो, कोई कस्टमर आया, 10 आइटम निकाली, 15 आइटम निकाली और फिर कहते कि अभी आते हैं 2-4 जगह जाके, तो आपके मन में क्या आएगा, अरे कमाल है कैसा गया गिरा के, आपने आपके भाव बिगड़ गए ना जी, भाव बिगड़ गए ना सिमरन जी। जी स्वामी जी। तो सिमरन जी को तो 10-15 आइटम निकालना ही था, वो तो सिमरन जी को पता नहीं था कि ये गिराक आएंगे, इतना मुझे इनके साथ हिसाब चुकाने में इतनी मेहनत करनी पड़ेगी और अंत में ऐसा हिसाब चुका कर जाने वाले, कुछ लेकर जाने वाले नहीं है, खाली मुझे 15-20 आइटम बताना है और फिर वो कहेंगे अभी आते हैं बाद में, और एक ग्राहक आएगा अरे कैसे हो, लाओ ना आइटम बताओ ना, मुझे तो एक आइटम लेना है, तो आपने दिखाई तो उन्होंने तो एक की जगह 8-10 आइटम ले ली, तो वो आदमी कैसा लगेगा, वो ग्राहक वो भी बहुत अच्छे लगेंगे। हाँ बहुत अच्छे लगे। क्यों अच्छे लगे? तो कि आपकी आपकी कमजोरी के कमजोरी को सपोर्ट दिया, इसके लिए वो अच्छे लगे। और पहले वाला गिराक कैसा था कि आपकी कमजोरी को सपोर्ट नहीं दिया, इतना मैंने मेहनत की, इतना 15 आइटम निकाला, इसको दिखाया, फिर भी ये आदमी है कि कौन है, इसको लेना है या नहीं लेना है, आपने भाव बिगाड़ दिए। तो तुरंत सिमरन जी को कहना कि आपने जो किया वो पिछले जन्म का हिसाब था, मगर अभी वापस आपने भाव बिगाड़ा तो प्रतिक्रमण कर लो, क्योंकि आपने 15 आइटम निकाल के दिखाई और उसने एक भी ना ली, वो भी हिसाब चुकते हुआ। आपने 5 आइटम निकाल के दिखाई और उन्होंने 5 आइटम ले ली, तो वो भी हिसाब था, मगर ये ग्राहक अच्छा लगता है, वो ग्राहक खराब लगता है, तो प्रतिक्रमण कर लो, दोनों ग्राहक है और दोनों ग्राहक मेरे कर्मों के हिसाब के अधीन मेरे साथ व्यवहार करते हैं। जी बिल्कुल स्वामी। होता है कि नहीं होता है। इसके लिए सिमरन जी सबसे बड़ी बात, जब जब हमारा मन नेगेटिव हो जाए और आप दादा भगवान को याद करके साक्षी में प्रतिक्रमण कर लो तो आपको कोई डिस्टर्ब नहीं करेगा, ना तो इस जगत में बाहर से कोई डिस्टर्ब नहीं कर रहा है। बाहर से तो आपका जो हिसाब बाकी है वो चुकाने के लिए आए हैं। जी
मगर डिस्टर्ब कौन करते, तो के भीतर वाले मन करता है। और मन जैसी नेगेटिव हो जाए और आपने प्रतिक्रमण कर लिया तो आप वापस फ्रेश हो जाओगे। मैंने कल वही प्रतिक्रमण किया स्वामी जी, लेकिन फिर भी वही सब बातें अभी तक ध्यान में आ रही है, वो निकल नहीं रही। हाँ तो सिमरन जी, दादा भगवान ने कहा कि एक ही चीज, एक ही गलती आपने 5000 बार की है और आपने प्रतिक्रमण किया केवल 500 बार, तो निकल जाएगी। जी स्वामी जी, समझ गई। तो प्रतिक्रमण बाकी है। 5000 में से 500 बार कम हुआ, 5000 में से 500 बार कम हुआ, मगर 4500 तो खड़ी रहा ना स्वामी जी। हाँ, और दादा भगवान कहते कि एक प्याज है, प्याज, ये प्याज का ऊपर का एक लेयर निकाला तो प्याज छोटा हुआ, दूसरा निकाला छोटा हुआ, तीसरा निकाला छोटा हुआ, चौथा निकाला छोटा, अंत में कितना रह गया, इतना रह गया जी। उसी तरह दादा भगवान कहते हैं कि जितनी बार प्रतिक्रमण करते हो गलतियों का लेयर कम होता है, गलतियों का लेयर कम होता है, और लास्ट में कैसे कितना रह जाए, तो कि इतना हल्का सा प्रतिक्रमण करो और उड़ जाओ। जी सर, ठीक है ना स्वामी जी। लेकिन फिर से थोड़ा बुद्धि बहन के यहाँ पे दिमाग में चलाते हैं ना, फिर से वो थोड़ा कि मैं ही क्यों हमेशा दूसरों के सामने अपने आप को छोटा करूं, ये बातें आ जाती है। वो तो सिमरन जी क्या है, आपका अहंकार शरीर के पक्ष वाला है और आपका अहंकार भीतर की कमजोरी के पक्ष वाला है, इसके लिए आपको सिमरन बनाकर आपको भुगतने का बता रहा है। जैसे मैंने आपका इंसल्ट किया कि सिमरन जी ऐसे है, सिमरन जी में अक्कल नहीं है, तो आपका जो अहंकार लेकर आए हो ना, वो अहंकार एक तो शरीर के पक्ष वाला है और वो ही अहंकार वापस भीतर लेकर आए कमजोरी के पक्ष वाला है, क्रोध मान माया लोभ, क्रोध मान माया लोभ। और जैसे ही मैंने सिमरन जी का अपमान किया ना, तो आपका अहंकार जो मान के पक्ष वाला है, वो तुरंत आपको सिमरन बना दे जी। और सिमरन बनाने के बाद आपको ऐसा ही लगे कि मेरे साथ ही हो रहा है, मेरे साथ ही हो रहा है, मेरे साथ ही हो रहा है जी। मतलब हमें केवल यही देखना है था कि ये तो सिमरन जी के साथ हो रहा है या मेरे साथ हो रहा है जी। समझ गए स्वामी जी। फिर अपनी कमजोरियों पे कंट्रोल करने के लिए क्या करना चाहिए दादा भगवान के असीम जय जयकार? ये जो मैंने ज्ञान की समझ बताई ना, उसमें कमजोरियां अपने आप निकल जाए कि ये तो मेरे कर्मों के हिसाब के अधीन इकट्ठे हुए और मुझे तो कर्म चुकाना है, हिसाब चुकाना है, तो फिर अपनी कमजोरियां भी कम होती जाए। ठीक है स्वामी जी। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। निमेश आनंद जी। जय सच्चिदानंद। પ્રશ્નોનું સમાધાન થાય છે અને સોલ્યુશન બહુ ઈઝી લાગે છે જ્યારે આપતો પુત્રો શ્રી જોડે વાત કરીએ, અને એ ટાઈમ પર એવું લાગે કે ગાડી પાટા ઉપર છે, પણ જ્યારે ક્રુશિયલ સંજોગ આવે ને અને આ જ્યારે જ્ઞાન અપ્લાય કરવાનું હોય ત્યારે લપસી જવાય છે, એવું થાય છે કે આ સોલ્યુશન આટલું ઈઝી હતું, ખબર હતી આવું કરવાનું છે, પણ પછી છેલ્લે એવું થાય કે ચાલ પ્રતિક્રમણ કરીને ધોઈ કાઢીશું, એને ત્યાં સ્ટોપ કરવું છે, ત્યાં સુધી પહોંચવું જ નથી કે પ્રતિક્રમણ કરવું પડે, કારણ કે હવે તો સમજ છે અને જ્ઞાન હોય અને પછી ભૂલ થાય તો પછી અંદરથી બહુ દુઃખ થાય કે આ કપરા સંજોગોમાં તો અપ્લાય કરવાનું હતું, ત્યાં જ કેમ ચૂકી ગયા? આમાં તો બહુ સિમ્પલ છે દર્શ, બહુ સિમ્પલ છે. એક ભાગ જે છે એ ગયા ભવનો છે, બરાબર. જે દર્શ દેખાય છે એ ગયા ભવનો લોસ કરેલો માલ છે, લોસ, બરાબર. પ્રોફિટ કેટલો છે? તો કે ખાલી દાદા ભગવાનને મળ્યો ને, દાદા ભગવાનના જ્ઞાનને પામ્યો એટલો જ ભાગ પ્રોફિટ વાળો છે, બરાબર છે. એક ભાગ દર્શ વાળો, ગયા ભવનો લોસ વાળો છે, અને આ ભવમાં દાદા ભગવાન મળ્યા તે જ્ઞાન
અતિ પ્યોર વાળો છે, નો પ્રોફિટ નો લોસ, પણ 100% પરમેનન્ટ પ્રોફિટ વાળો ભાગ, એટલે કે પ્યોર. બરાબર, બરાબર છે. હવે દર સિમ્પલ વાત શું છે, ગાડી લઈને નીકળો છું ને ગાડી બંધ પડી અને ગાડીમાં મને ડિફેક્ટ પકડાઈ ગઈ, તો સારું કે ખરાબ? સારું કહેવાય. સારું કહેવાય. ડિફેક્ટ ના પકડાય અને મથિયા કરવું પડે, શું હશે શું હશે ત્યાં સુધી ગાડી રિપેર થાય? ના થાય. ના થાય. એવી જ રીતે દર્શ નામની ગાડી કુદરતની છે. એ કુદરતની ગાડીમાં જ્યાં જ્યાં બ્રેકડાઉન આવે, અને એ બ્રેકડાઉન શાના લીધે આવ્યું, એ ડિફેક્ટ પકડાઈ ગઈ એટલે દર્શ એ બ્રેકડાઉન માંથી છૂટી ગઈ. બરાબર. જ્ઞાન શું કે છે દર્શ? આ જ્ઞાન આપણું શું કે છે? દર્શ ગયા ભવની લોસ કરેલી ગાડી છે. બરાબર. એ ગાડીમાં તમને ડિફેક્ટ પકડાઈ તો જાણવું કે તમે જાગ્રત છો. બરાબર. ડિફેક્ટ એટલે શું દર્શ? આખી ગાડી પરફેક્ટ ચાલે છે ને એકદમ એનો મૂડ જતો રહ્યો, અને મૂડ શેના લીધે જતો રહ્યો? પકડાઈ પોતાની ભૂલ. પોતાની ભૂલ પકડાઈ તરત જ એ ભૂલ એની મેળે સોલ્વ થઈ જાય, એટલે કે સોલ્વ થઈ જાય. એ ભૂલ ડિઝોલ્વ થઈ ગઈ, એનું નામ સોલ્વ થઈ. એકદમ દર્શ આખો દિવસ મૂડમાં છે ને, ફર્સ્ટ ક્લાસ દર્શ નામની ગાડી બરોબર ચાલે છે. બધાને બોલાવે છે, હાય હાવારીઓ, હાલો હાવારીઓ, જય સિદ્ધાત્મા, જય સચ્ચિદાનંદ, અને એટલી વાત કરે, બધાને રિસ્પેક્ટ આપી આપીને. અને એકદમ જ કઈક એવું આવ્યું અને દર્શ આખી ગાડી અંદર થી પેલી થઈ ગઈ, ગાડી આગળ ના જાય ને પાછળ ના જાય. બરાબર છે. ખબર પડી કે ઓ આ તો દર્શ ની આ મિસ્ટેક અંદર થી નીકળી ને, ઓ આ મિસ્ટેક થી દર્શ ની ગાડી ઢીલી પડી. હવે જેવી મિસ્ટેક ખબર પડી, એ ભાગું મિસ્ટેક ડિઝોલ્વ થઈ જાય, એટલે કે સોલ્વ થાય, અને દર્શ નામની ગાડી વધારે ભૂલ વગરની થતી જાય. બરાબર. હવે ભૂલ વગરના થવા માટે દાદા ભગવાન જેવા, ભૂલ વગરના થવા માટે 100% ભિખારી માંથી છૂટવા માટે, આપણી અંદર ભિખારી પણ છે દર્શ છે જ, કારણ કે શરીર સારું હોય ત્યારે આપણને ભિખારીપણું બહારનું ઉભું થાય, અને જ્યારે શરીર અટકે ત્યારે આપણને થાય કે મારે કઈ જોઈતું નથી, મારું આ શરીર સારું કરી આપો હે દાદા ભગવાન. ભિખારી તો કે દાદા ભગવાન જેવા ભૂલ વગરના થવા માટે દાદા ભગવાન જેવા ભિખારીપણું, તમામ પ્રકારનું ભિખારીપણું નીકળી જાય, એક પણ ભૂલનું ઉપરાણું ના લેવું પડે, અને પોતાની એક પણ ભૂલને છુપાવી ના પડે, એવું થવા માટે જેટલી ભૂલો પોતાની દેખાય એટલા દાદા ભગવાન સ્વરૂપ થતા ગયા. બરાબર. એક પણ ભૂલ છુપાવી ના પડે, એક પણ ભૂલ ઉપરાણી એનું પ્રોટેક્શન ના કરવું પડે, અને ભૂલ દેખાય ને ભૂલને સ્વીકાર કરો, ભૂલ દેખાય ને ભૂલને એક્સેપ્ટ કરો, એટલે એ ભૂલ દર્શ નામની ગાડીમાંથી નીકળી ગઈ. બરાબર. એમ કરતા કરતા દર્શ નામની ગાડી બધી ભૂલોમાંથી નીકળી જાય, એટલે દર્શ દાદા ભગવાન જેવો બહારથી અને અંદરથી થઈ ગયો. બરાબર. અંદરથી તો છે જ, બહારથી થવાનું બાકી છે. સાચી વાત છે. જેટલી ભૂલ એટલું ભિખારીપણું હોય. સાચી વાત છે. એટલે દેખાય છે ને, તો દેખાય છે તો જાગૃતિ છે. આ પાંચ આજ્ઞાની જાગૃતિ કઈ? તમે પાંચ આજ્ઞામાં રહો છો એનું પ્રમાણ શું? કે પોતે પોતાની જ ભૂલને જોયે છે અને પોતે જ પોતાની ભૂલનું ઉપરાણું લેતો નથી, એ પાંચ આજ્ઞાની જાગૃતિ. બરાબર.
બીજા કોઈનું ખરાબ બોલવું પડતું નથી, બીજા કોઈના માટે અવળું કરવું પડતું નથી. એ પાંચ આજ્ઞા સ્વરૂપ થવા માંડ્યા, એટલે કે દાદા ભગવાન સ્વરૂપ થવા માંડ્યા. બરાબર બરોબર દર્શ બરાબર છે. ડિફેક્ટ બહુ છે અને સેમ ભૂલો થાય છે, એટલે આપણે તમે કીધું ને કે એકવાર દેખાય પછી એ ડિસોલ્વ થઈ જાય, પણ એ સેમ વસ્તુ પણ પાછી ભટકાતી હોય છે, એટલે એ ફરી યાદ કરાવે કે આ કરવાનું. પણ જેમ તમે કીધું કે અનિયનના છોડા જેવું છે, તે પણ બસ બસ. અને પોતાની ભૂલો ખૂબ છે એ અંદર રાખી મૂકું, દર્શને આપી રાખું. હું શુદ્ધાત્મા છું, તું પોતે શુદ્ધાત્મા છે, પણ દર્શને અંદર આરો ના ચડી જાય એટલે દર્શને આપી રાખવું. દર્શને ત્યાં ગમે ત્યારે પોતે માલિક થઈને ફરશે. બરોબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કાજલબેન મોરબી અનમ્યુટ કરજો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હા બોલો બોલો. જય સચ્ચિદાનંદ. હા મારો પ્રશ્ન છે કે તમે એવું કીધું કે આપણે આજ્ઞામાં રહેતા હોય એનું એમાં એનું તો એમાં પહેલા આપણી પોતાની ભૂલો બધી દેખાય આપણે આજ્ઞામાં હોય તો. મને એવું થાય છે કે મને મારી ભૂલો દેખાય છે અને બીજાની ભૂલો પણ દેખાય છે. મારી ભૂલો દેખાય. આ જાગૃતિના સ્ટેપ છે બેન. પાંચ આજ્ઞાના પાંચ આજ્ઞાનો પુરુષાર્થના સ્ટેપ છે. એક સ્ટેપ શું છે, પોતાની ભૂલ ના દેખાય ને બીજાની ભૂલ દેખાય, અને પછી પાછું એકાદ બે દિવસ પછી ખબર પડે કે આ તો મેં બીજાની ભૂલ જોઈ લીધી, એટલે પ્રતિક્રમણ કરીને ચોખ્ખું કરે. પછી આગળ કઈ આવે પાંચ આજ્ઞાની જાગૃતિ, તો કે બીજાની ભૂલે દેખાય ને પોતાની ભૂલે દેખાય. હા બસ એવું જ થાય છે, બીજાની દેખાય અને પોતાની દેખાય. હા બેન સાંભળી લો પેલા. બીજું શું થાય, ત્રીજું, હજી તો બહુ તમે પેલી, હજી ત્રીજું શું થાય, તો કે એક બાજુ ભૂલ થતી હોય ને પોતાની ભૂલોના દર્શન થાય. અને ટોપ ક્વોલિટીની જાગૃતિ કઈ પાંચ આજ્ઞાની, તો કે થતા પહેલા પોતાને ખબર પડે કે આવી ભૂલો આપણી અંદર હજી રહી છે અને ચોખ્ખી કરવાની બાકી છે. આવા સ્ટેપ છે બેન. ત્યારે આપણે નક્કી કર્યું કે મારી ભૂલ જોવી છે, તેમ છતાં મારી ભૂલે દેખાય ને બીજાની ભૂલે દેખાય, તો બીજાની ભૂલ ના. કાજલબેન, કાજલબેન કીધું ને, કાજલબેન પાસે પ્રતિક્રમણ કરાવી લેવાનું કે તે બીજાની ભૂલ જોઈએ એટલે પોતાની ભૂલ જોવામાં કાચા છો. પોતાની ભૂલ દેખાઈ જોડે જોડે બીજાની ભૂલ દેખાઈ એટલે બીજા જોઈ એટલે તરત કાજલબેન પાસે કેવાનું, પ્રતિક્રમણ કરી લો, પ્રતિક્રમણ કરી લો, કારણ કે બીજાની ભૂલ જોઈને તમને ફાયદો નહીં થાય, એવું તમારે પોતે તમારી જાત જોડે વાત કરવી પડે છૂટા રહીને. કારણ કે જે જીવે છે એ ભાગ જુદો છે, અને દાદા ભગવાનની કૃપાથી જે આપણને જીવતો ભાગ કાયમનો જે ભેગો થયો તે જુદો છે. જે દેખાય છે દેખાતો ભાગ એ જીવે છે ખરા, પણ ક્ષણે ક્ષણે એ મૃત્યુ તરફ આગળ વધે છે, અને જે અંદર પદ મળ્યું છે એ કાયમનું અજન્મ અમર છે. તો અજન્મ અમર થઈને કાજલબેન જોડે વાત કરીને કાજલબેન પાસે પ્રતિક્રમણ કરાવવાના કે કરો પ્રતિક્રમણ. જેમ કે આજે તમારા છોકરાઓ છે ઘરમાં, છોકરાઓ ભૂલ કરે તો તમારે છોકરાઓ પર ગુસ્સે થવું પડે, કઈ કરવું પડે, ભણાવીને ધક્કો આપીને ભણાવવા બેસાડવા પડે, અને ન ભણે તો તમે જમવાનું નહીં આપવું એવું કેવું પડે. કે એમાં એનું પોતાનું હિત છે, છોકરાઓના સારા માટે છે, અને છોકરાઓના સારા માટે હોય ત્યાં તમારું પણ હિત સચવું. અને એક જગ્યા એવી છે કે જ્યાં તમે ભૂલ જોઈને એનું પણ અહિત કરો છો, અને એનું અહિત થાય છે એટલે પહેલા તમારું અહિત થઈ ચૂક્યું હોય. અહિત, હા, એ આપણી મારી ભૂલ જોઉં છું છતાંય બીજાનું અહિત થાય છે એવું બને છે. આ એટલે પ્રતિક્રમણ કરવાનું બેન, કાજલબેન પાસે પ્રતિક્રમણ કરાવવાનું. હા કાજલબેન પાસે પ્રતિક્રમણ કરાવવાનું, ને એવું પ્રતિક્રમણ કરાવવાનું હાર્ટીલી,
એના માટે શું કરવું? હાર્ટલી પ્રતિક્રમણ થાય, મને હું પ્રતિક્રમણ કરું ને શું? ખૂબ દાદા પાસે શક્તિ માંગો, બહુ નબળાઈ છે, અતિ નબળાઈ. તમે નવ કલમ કેટલી વાર બોલો છો? હા હું બોલું છું, ત્રણ વાર બોલું છું, એવી રીતે બે વાર ક્યારેક એક વાર. બેન મને એટલી બધી ભૂલ દેખાય છે અને એટલા બધા પ્રતિક્રમણ કરું છું કે હું નવ કલમ વધારે ભૂલ દેખાય એટલે નવ કલમ કલાક કલાક બોલું છું બેન. એટલું બધું અંદર નાક નાક કરું છું, નવ કલમ ને બધું, ત્યારે જઈને અંદર ની ભૂલ દેખાય અને પ્રતિક્રમણ થાય. કારણ કે પોતાની દાદા ભગવાન જેવી બનાવી હોય તો દાદા પાસે શક્તિ માંગવાની, ને દાદાએ આપેલી વસ્તુ વારંવાર ઉપયોગ કરો. નવ કલમ પ્રાપ્ત મન પ્રાપ્ત વિધિ પ્રાપ્ત વિધિ પ્રાપ્ત પ્રાપ્ત વિધિ પ્રાપ્ત વિધિ શ્રીમંદર સ્વામી નમસ્કાર, દાદા ભગવાન નમસ્કાર, પ્રાપ્ત મન વચન કાયાથી એ જે છે એ બોલો અંદર, ખૂબ બોલો દેખાય અને આનંદ વધે, બોલો દેખાય અને આનંદ વધે. ભૂલ દેખાય ને બળતરા વધે તો હજી આપણે ભૂલના પક્ષમાં છીએ. અંદર ભરેલું બહુ છે, પણ એની પાસે જેટલું ભરેલું છે એ હું સત્સંગ દ્વારા માનું છું કે મારી જાતથી હું માનું છું કે ના, ખરેખર મારી અંદર ભિખારીપણ અને ભૂલો છે એવી રીતે માનું છું. પણ કાજલ બેન માં છે, તમે છૂટું પાડવાનું છૂટતા નહીં તો તમારી ભૂલ દેખાતી બંધ થઈ જશે. અને જેવું તમે ભૂલ જોવાનું ચાલુ રાખવું હોય તો કાજલ બેન માં છે, મારામાં નહીં, હું શુદ્ધાત્મા છું, દાદા ભગવાન સ્વામી ભગવાન જેવો, કૃષ્ણ ભગવાન જેવો, હું અનંત જ્ઞાન વાળો, હું અનંત દર્શન વાળો, અનંત શક્તિ વાળો, અનંત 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 સુખ નું ધામ છું. અને આ કાજલબેન માં છે આ બધું, અને કાજલબેન ચોખ્ખા થાય છે એટલે કાજલબેન પાસે. અને આ સ્ત્રી પ્રકૃતિ લઈને આવેલા છે, સંપૂર્ણ ભૂલથી ભરેલી, ટોટલી ભૂલ, એની એકેય જગ્યાએ ઉપરાણું લેવા જેવું નથી એવું સમજાય છે, છતાંય કેમ ટોટલી સ્ત્રીપણો અને પ્રકૃતિનું ઉપરાણું જ લેવાઈ જતું હોય છે? ભલે ને લેવાઈ જાય, પણ તમે જેટલું પાકું કરો ઉપરાણું લેવાનો વધતો જાય. ભલે ને લેવાઈ જાય, પણ જેટલી વાર તમે પ્રતિક્રમણ કરો, જેટલી વાર તમે પ્રતિક્રમણ કરીને ચોખ્ખું કરતા જાઓ, એટલું ઉપરાણું લેવામાં ફોર્સ ઓછો થતો જાય. એટલે એ ઓછો થતો જશે ને. મને એવું થાય છે કે કેમ ફેર નહીં પડતો, પણ આ અટકી ગયું. પ્રશ્ન મારો એ હતો કે દ્વેષ અભાવ તિરસ્કાર, ખાસ કરીને એક્ઝામ્પલ થી કહું ને તો કે ભાઈ આ જેમ દેશમાં અત્યારે જે પ્રશ્નો જે ચાલે છે, મારે તો કશી લેવા દેવા નથી, પણ માથા પર લઈ ફરીએ ને એવી રીતે કે ભાઈ આણે આવું કર્યું, આ કાશ્મીરમાં આવું કર્યું, અને પછી એના પ્રતિભાવ અપાય. તમારો અસિત શું મને કહે છે, પપ્પા તમે આવતા જન્મ પછી તમારે મુસલમાન થવું પડશે, કે છે તમે આટલો બધો અભાવ તિરસ્કાર કરો છો. હા બરોબર છે, શું કહો? એટલે એવું થાય કે એક બાજુ કલમો આપણે બોલતા જઈએ અને બીજી અને ત્રીજી કલમોનો સરેઆમ ભંગ થતો હોય. એટલે આપણું ઉમેશભાઈ આપણી કાચું શું પડે છે, બીજાના કર્મોમાં આપણે હાથ ગાલવા જઈએ છે. બરાબર. આજે દરેક જણ પોતાના કર્મના હિસાબ લાવ્યું છે, કમ્પલસરી ચૂકવવાના છે, અને ચૂકવીને પાછા છૂટા પડવાનું છે. તમને ખબર ના હોય તો એક વાત કરી દઉં, સંભળાય છે ને? હા સાંભળું છું, કોને? બરાબર.
22 માં તીર્થંકર નેમિનાથ પ્રભુ એ હાજર હતા ને એક બાજુ કૃષ્ણ ભગવાન મહાભારત પણ ચાલતું હતું. કૃષ્ણ ભગવાન અને નેમિનાથ ભગવાન સગ્ગા કાકાના દીકરા, સગ્ગા કઝિન બ્રધર. એક બાજુ કર્મનો હિસાબ મહાભારત કરાવ્યું અને એક બાજુ નેમિનાથ ભગવાન પાસે કંઈક લોકો પોતાની પૂર્વેની પુણ્યના આધારે ને પુરુષાર્થના આધારે નેમિનાથ ભગવાન પાસે બેસી બેસીને કેવળ જ્ઞાન એટલે મોક્ષ તરફ જઈ રહ્યા હતા. હવે આપણે કઈ બાજુ જવું છે નક્કી કરવાનું. એક બાજુ મહાભારત થતું હતું, કર્મના હિસાબ ચૂકવાતા હતા, ઊંચામાં ઊંચા ભારેમાં ભારે વેરના હિસાબ, મહાભારત એટલે અતિ ભારે વેરના હિસાબ ચૂકવતા હતા, બરોબર. અને એક બાજુ નેમિનાથ ભગવાન પાસે બેસીને, નેમિનાથ ભગવાન પાસેથી દ્રષ્ટિ પામીને મોક્ષ ભણી આગળ પણ જતા હતા. આ યુદ્ધ જોડે, મહાભારત જોડે એમને લેવા દેવા નહોતી. હા, ખબર હતી, કારણ કે નેમિનાથ ભગવાન કૃષ્ણ ભગવાન સગ્ગા કાકાના દીકરા એટલે ભાઈઓ થાય એટલે ખબર હતી. તેમ છતાં પેલી બાજુ નેમિનાથ ભગવાન મહાભારત એમની આંખો કેવળ જ્ઞાનમાં, નેમિનાથ ભગવાન એટલે તીર્થંકર પરમાત્મા હતા, 22માં તીર્થંકર, અને કેવળ જ્ઞાનમાં બધું ઝડકે. કેવળ જ્ઞાન, જ્ઞાન એટલે પ્રકાશ, શુદ્ધાત્માનો સંપૂર્ણ નિરાવરણ થાય એને કેવળ જ્ઞાન કહેવાય. એમાં ઝડકે કે આ બાજુ મહાભારતનું યુદ્ધ ચાલે છે અને આ બાજુથી લોકો દ્રષ્ટિ પામી પામીને મોક્ષે જાય છે. બંનેના હિસાબ જુદા છે અને બંને પોતપોતાના હિસાબ ચૂકવે છે. આમાં તમને જે અસર થાય છે એટલે કે ઉમેશભાઈ, તમને જે આ સાંભળીને જોઈને અસર થાય છે એટલું ઉમેશભાઈને તમારે ઓળખીને ઉમેશભાઈ પાસે સીધું જોવાનો સમજણ આપવી પડશે. જે ભગવાન મહાવીર સ્વામીએ એમના પ્રખર ગણધર એટલે કે પહેલા ગણધર, સાંભળો છો? હા, સાંભળું છું. પહેલા ગણધર ગૌતમ સ્વામી, ઉમેશભાઈ ગૌતમ સ્વામી, ગૌતમ સ્વામી નું નામ બહુ સારી રીતે લેવાય છે. સ્વામી જે કાર્ય કર્યા છે ને એ કાર્ય મહાવીર ભગવાનની પાઠ ચોખ્ખી રાખવા માટે ગૌતમ સ્વામીએ બહુ બદનામી લીધી, બહુ અબજસ લીધા, બહુ બુરાઈયા, નિંદા ટીકા થઈ એમની, પણ મહાવીર ભગવાનની પાઠ ચોખ્ખી રાખવામાં એ બહુ મોટા નિમિત્ત હતા. શું? કારણ કે મહાવીર ભગવાનની પાઠ મહાવીર જેવી ચોખ્ખી રહેવી જોઈએ એમાં એમને બહુ બદનામી મળી, લોકોએ બહુ એમની ખરાબ બોલ્યા, લોકો એમની બહુ ઉઘાડા પાડ્યા, પણ ગૌતમ સ્વામી એ કાર્ય બંધ ના કર્યું કે નહીં, મારે વ્યક્તિ નહીં, મને આવી દૂષણ એટલે કે ખરાબી જો આ મહાવીર ભગવાનની પાઠ પર જતી રહેશે તો આખી પાઠ લજવાશે. સમજાય? છતાં આ બધી વાત થયા પછી પણ મહાવીર ભગવાને ગૌતમ સ્વામીને શું કીધું ખબર છે? તું આ બધું કામ કર, તું આ બધું કર, ભગવાન મહાવીરની જગત કલ્યાણની એટલે કે એ પાઠ ઉપરથી લોકોનું કલ્યાણ અને લોકો મોક્ષ તરફ આગળ વધે એવી ચોખ્ખી રાખવામાં ભલે તું નિમિત્ત બને. પણ ભગવાન મહાવીર સ્વામીએ ગૌતમ સ્વામીને શું કીધું? તું સીધું જોતા શીખી જા, સીધું જોજે, સીધું જોજે, સીધું જોતા શીખી જા. હા, એનો અર્થ શું? એનો અર્થ આટલો જ, ટાઈમ ઓછો છે ઉમેશભાઈ, આટલો જ અર્થ કે ગૌતમ સ્વામીને જે કાર્ય મળ્યું છે એ ભલે ગૌતમ સ્વામી કાર્ય કર્યા કરે, ગૌતમ સ્વામીને જે ફરજના ભાગમાં કાર્ય મળ્યું છે ભગવાન મહાવીર સ્વામીની પાઠ ચોખ્ખી, એ ગૌતમ સ્વામીનો શરીર વાણી મન ભલે કર્યા કરે, પણ અંદર તને જે મેં દ્રષ્ટિ આપી છે અને તને જે મેં શુદ્ધાત્મા બનાવ્યો છે એ શુદ્ધાત્માના દર્શન સામે વાળામાં પણ જોવાનું ચૂકતો નહીં. ગૌતમ સ્વામી વાળો ભાગ બહાર થી જે કાર્ય લઈને આવ્યો છે એ ભલે કરે, બરાબર, પણ તને જે મેં શુદ્ધાત્મા બનાવ્યો છે
એ શુદ્ધાત્માના દર્શન બીજામાં જોવાનું ચૂકતો નહીં. બરાબર. ભલે એની જોડે ઝઘડો થાય, ભલે એની જોડે કકડાટ થાય, ભલે એની જોડે વિરોધ થાય, પણ એનામાં શુદ્ધાત્માના દર્શન કરવાનું ચૂકતો નહીં. હે ગૌતમ, સીધું જોજે. ભલે બાર નો ભાગ ફરજ બજાવે, ભલે બાર નો ભાગ જે કડકાય અને જે ચોખ્ખાઈ જોઈએ એ ભલે કે, એટલે કે ગૌતમ સ્વામી. શરીરનું નામ શું હતું? ગૌતમ સ્વામી. ગૌતમ સ્વામી. અને ઉત્તમ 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 નિમિત્ત હતા આ વિતરાગની પાઠ પરના. એમની પણ મૂર્તિઓ મુકાય છે. ગણધર ભગવંત કહેવાય. ગણધર ભગવંત કહેવાય. આજે બહુ સારી રીતે ને બહુ પૂજ્યતાથી નામ લેવાય છે. ત્યારે ગૌતમ સ્વામી ને મહાવીર ભગવાન કીધું, સીધું જોજે, બધા કાર્ય કરજે. સીધું જોજે. જ્યાં વિરોધ કરવાનો હોય ત્યાં વિરોધ કરજે, જ્યાં ઉભા રહેવાનું હોય ત્યાં ઉભો રહી જજે. ખોટી જગ્યાએ ખોટા ખોટી વાતને સમર્થન ના આપતો, ખોટી વાતને સપોર્ટ ના કરતો, જેનાથી વિતરાગની પાટ લજવાય એવું કોઈ તારું કરવું, કરાવવું કે અનુમોદવું ના જોવું જોઈએ. પણ આ બધું કીધા પછી પણ પાછું એક કીધું કે સીધું જોવાનું ચૂકતો નહીં. એમ તમને જે ઉભું થાય પાકિસ્તાનનું સાંભળીને, ચીનનું સાંભળીને, આ સાંભળીને, અરે સાહેબ આ તો બધું કુદરતી થવાનું જ હતું ને. દાદા ભગવાન કહીને ગયેલા. દાદા ભગવાન તો ત્યાં સુધી કીધું કે ભગવાન મહાવીર સ્વામી ગયા પછી કુદરતે જે સાફ સફાઈ કરી નથી એ સાફ સફાઈ થવાનો ટાઈમ પાક્યો છે. બરાબર. વસ્તી અડધી થઈ જશે, ઘઉંને કાંકરા, ઘઉંને કાંકરા છૂટા પડી જશે. અને પછી તમે ના માનેલું, તમે નહીં કલ્પેલું હોય એવા કુદરતી પ્રકોપ, મનુષ્યકૃત પ્રકોપ અને ભગવાનના પ્રકોપ, બધા પ્રકોપ થવાના છે. મનુષ્યકૃતે થવાના, વોર થવાનું, યુદ્ધ થવાનું, કુદરતી થવાના. ભૂકંપ આવશે, વાવાઝોડું આવશે, આ આવશે. અને ભગવાનના કાયદા, એટલે કે ભગવાનને જેણે છેતર્યા છે એવા લોકો પણ જશે. બરાબર. અને વસ્તી અડધી થશે ને એના પછી સુવર્ણ કાળ આવશે. કયો કાળ? સુવર્ણ કાળ, ગોલ્ડન ટાઈમ. બરાબર. હવે આ બધું ન થાય, હાનિ વૃદ્ધિ, અને તમને થાય કે ઇન્ડિયા મારો દેશ અને આ લોકો શું કરવા બેઠા છે, તો કે સાહેબ શુદ્ધાત્મા સિવાય બધું પારકું. બરાબર, સાચી વાત છે. અને રોલ મળ્યો હોય અને રોલ બજવો તો વાત જુદી છે. આ તો ઘરમાં બેઠા બેઠા ગાળો આપી હોય એ તો બધાને આવડે. સારું કે જેના માટે તમે તિરસ્કાર કરશો, જેના માટે તમને અંદરથી વેર ઉભું થશે, તો એ તમારા માટે જોખમ છે. બરાબર. કારણ કે એક ભાવ જોડે ફરવું પડે, જેની જોડે વેર માંગો ને એની જોડે એક ભાવ તમારે કાઢવો પડે. દાદા ભગવાન જેવા થયા, સિમંદર સ્વામી ભગવાન જેવા તમને પદ મળ્યું, ત્યારે તમારે ઉમેશભાઈ ને સીધા રસ્તે લાવવાના છે, સીધું જ્ઞાન બતાવવાનું છે. એની જગ્યાએ ઉમેશભાઈ તમને જ્ઞાન આપી જાય છે. બરાબર. એવું થાય છે. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વઝાયાણમ, નમો વઝાયાણમ, નમો લોય સવ સાહુણમ, નમો લોય સવ સાહુણમ, એસો પંચ નમોકારો, એસો પંચ નમોકારો, વપાવપણાસણો, સૌવપાવપણાસણો, મંગલાણમ ચ સવ્યેસિમ,
मंगलानं च सव्वे सिं पद्मं भवै मंगलम पद्मं भवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद उमेश भाई एक मिनट माटे बात कर लो दीपक आनंद जी समय उमेश भाई तमने खबर ना हो तो कृष्ण भगवान नेमिनाथ भगवान जोड़े चर्चा करीने आगरना कर्मों खपावता था बराबर कृष्ण भगवान नेमिनाथ भगवान जोड़े चर्चा करीने सम्यक सम्यक उपाय लईने एमना कर्मों खपावता था अने जारे महाभारत युद्ध पती गयु त्यारे पांडवों कृष्ण भगवान ने पूछू के एक आ राजपाट माटे थईने आपणे लोहीनी नदीओ વહેવડાવી તો હવે વાસુદેવ હે કૃષ્ણ શું કરીએ ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે ચાલો મારા ભાઈ પાસે નેમિનાથ ભગવાન પાસે અને નેમિનાથ ભગવાને કહ્યું કે હવે તમારા બધા હિસાબ ચૂકતી થયા પણ તમારા હિસાબમાં જે પ્રતિક્રમણ કરવાનું ચૂકી ગયા છો એ છેક સુધી પ્રતિક્રમણ એવું કરો કે સંપૂર્ણ છૂટી જવાય તો પાંચ પાંડવો પાસે લડવાની શક્તિ હતી પાંચ પાંડવો ધર્મના પક્ષમાં લડ્યા સત્યના પક્ષમાં લડ્યા પાંચ પાંડવો એકલા રહીને પણ બરાબર કર્યું જીત્યા અને છેલ્લે એ જ પાંચ પાંડવો પાસે એવી શક્તિ જે લડવાની શક્તિ હતી એ ડાયવર્ટ થઈ અને એવા પ્રતિક્રમણ કર્યા જે લડવાની શક્તિ હતી એ શક્તિ આખી ડાયવર્ટ પ્રતિક્રમણ માં એવા પ્રતિક્રમણ કર્યા કે પાંચે પાંચ પાંડવો એ જ ભવે મોક્ષે ગયા સાહેબ સરસ સરસ આ વસ્તુ નથી ખબર એવું ખબર હતી કે લોકો છેવટે પછી મોક્ષે ગયા પણ કેવી રીતના મોક્ષે ગયા એવું નતું ખબર એમ તો ના હોય ને કે હિમાલયમાં હાડ ગાડ્યા અને મોક્ષે ગયા એવું થોડું ઘણું ખબર સાંભળ્યું હતું એમ બરોબર બરોબર સારું ચાલો સાહેબ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય